पांडुरंग विठ्ठला, रंग रंग पांडुरंग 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 पांडुरंग विठ्ठला. हरे कृष्णा. वॉइस क्लियर છે ને મારું? हरे હરે कृष्ण. કૃષ્ણ. माताजी. यस माताजी क्लियर છે. હરે કૃષ્ણ. ઓકે, થેન્ક યુ, ધન્યવાદ. શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં આપણે વંદન કરીને ભગવાનના શાશ્વત ભક્તો એવા અર્જુનજી, શ્રી પ્રભુપાદજી, આપણા ગુરુ મહારાજ પરમ પૂજ્ય જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુજી, એવા આપણા બધા શિક્ષા ગુરુઓને વંદન કરી, તમે બધા વૈષ્ણવને વંદન કરી આજના આ સેશનની આપણે બધા શરૂઆત કરીશું મંગલાચરણની ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થનાઓ સાથે. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजना सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव की जय, श्रील प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता की जय, सद्गुरुदेव की जय. અને આપણા આજના જે શ્લોક પઠનના સાધકો હતા હિના મેવાડા માતાજી અને હિના મેવાડા માતાજી અને માલતી મેવાડા માતાજી. હરે કૃષ્ણ. માલતી મેવાડા. માલતી મેવાડા માતાજી અને હિના મેવાડા માતાજી. ટીના મેવાડા માતાજી. યસ. હરે ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ માલતી માતાજી અને હિના માતાજીની પણ જય. તમે ખૂબ સરસ સેવાઓ અહીંયા આપી રહ્યા છો એના બદલ ખૂબ ખૂબ આભાર. અને આપણી પાસે જે કો હોસ્ટ એડમિનની સેવા આપી રહ્યા છે એવા માનસીજી અને આરતીજીનું તમારું પણ જય જયકાર. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. हरे कृष्ण माताजी प्रणाम. हरे कृष्णा दंडवत प्रणाम. खूब खूब स्वागत है श्री श्री राधा गोविंद टेम्पल ઇસ્કોન કુલાઈ મંગલુરુના વતીથી જે જ્ઞાન યજ્ઞની શરૂઆત કરી છે અને જેમાં આપણે આજે પહોંચી રહ્યા છીએ અધ્યાય 17 ની ચર્ચા કરવા. ઓલમોસ્ટ ભગવદ ગીતાનો લેવલ 1 નો આ કોર્સ સમાપ્ત થવાની આરે છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ જે કોઈ પણ અહીંયા જોઈન થયા છે તમારા બધાનું ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. આરતીજી, માનસીજી, જોગેન્દ્ર ભટ્ટજી, ભાવનાબેન વાઘેલાજી, હર્ષલજી, હિનાજી, કલ્પના મેવાડાજી, કૃષ્ણાજી, માલતી મેવાડાજી, મેઘાજી, નયના નડિયાદરાજી અને પ્રફુલ શેઠજી. વેલકમ, ખૂબ ખૂબ સ્વાગત છે. શરૂઆત કરીએ આજના અધ્યાયની. અધ્યાય 17 ની ચર્ચા કરતા પહેલા ખૂબ જરૂરી છે આપણે એકવાર રિવાઇઝ કરીએ અધ્યાય 14. 14મો અધ્યાય યાદ છે ને બધાને? બોલો, નામ બોલો 14મા અધ્યાયનું. પ્રકૃતિના 3 ગુણો. પ્રકૃતિના 3 ગુણો, ગુણત્રય વિભાગ યોગ ભણી ગયા છે. 14મો અધ્યાય. 14મો અધ્યાય જો સારી રીતે સમજાયું હોય તો આપણે ત્યારે ચર્ચા કરી કે 17મો અને 18મો અધ્યાય તો ઓલમોસ્ટ એના જ ઉપર છે, કારણ કે 3 ગુણોમાં અવસ્થિત આપણે બધું જોવાનું છે.
તમારામાંથી જો કોઈનો મિસ થયું હોય તો વિનંતી છે કે ફરીથી યુટ્યુબ ઉપર જે આપણો વિડીયો છે એ જરૂરથી જોઈ સમજવાનો પ્રયત્ન કરો. સમજવામાં સરળ છે પરંતુ ખૂબ આવશ્યક છે કે 14મો અધ્યાય આપણને ક્લિયર થઈ જાય તો એક જે આગળની લિંક છે એ આપણે લાગી જાય છે. ગુણો વિશે 14મા અધ્યાયમાં કીધું. પછી આવા ગુણાતીત અવસ્થા કરવા માટે ત્રણે પણ નહોતા. કઈ અવસ્થા પ્રાપ્ત કરવાની હતી? કારણ કે ગતિ આપણે ભણી ગયા છે 14મા અધ્યાયમાં, એટલે વારંવાર 17મા અને 18મા અધ્યાયમાં જયારે 3 ભાગોમાં શીખવાના છે ને તો રિપીટ કરવાના નથી. કારણ કે 14મા અધ્યાયમાં એકવાર ગતિ આપણને કૃષ્ણે બતાવી દીધી છે. તો ગતિ બતાવો. ચલો, મૃત્યુની પાછળ કેવી ગતિ થાય? જો સત્વગુણમાં મૃત્યુ થાય, રજોગુણમાં થાય અથવા તો તમોગુણમાં થાય તો બોલો ક્યાં જન્મ મળે છે? સત્વગુણમાં જો મૃત્યુ થાય કોઈ વ્યક્તિનું પાછા ક્યાં પૃથ્વી સ્થાન? પર આવે. સત્વગુણમાં ના, કોઈ સ્વર્ગની પ્રાપ્તિ થાય. ઉપરના લોકમાં, દેવલોક અથવા ઉપરના સ્વર્ગ લોકમાં. લોકમાં. અત્યારે આપણે છીએ ભૂરલોક ઉપર. તો 7મા નંબર ઉપર 14 લોક યાદ છે ને બધાને? ગોલોક ચાર્ટ, બ્રહ્માંડની રચના. તો બ્રહ્માજી જયારે 14 લોકની રચના કરી તો 7મા નંબર ઉપર આવે છે આપણું જે લોક છે પૃથ્વીલોક, મર્ત્યલોક. એના ઉપર 6 લોકો છે ને નીચે 7 લોકો છે. તો ઉપરના ક્રમશઃ અલગ અલગ લોક છે આપણે જોઈ ગયા. પિતૃલોક પણ છે, જનલોક, તપોલોક, મહર્ષિઓનો લોક છે. સૌથી ઉપર જે આવે છે એ છે બ્રહ્મલોક અથવા તો સત્ય લોક જેમ કહેવાય છે. તો સત્યલોક સુધી પણ પ્રાપ્તિ થઈ શકે છે જો સારા એવા પુણ્ય કર્મ હોય તો. જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો વાત કરી રહ્યા હતા આપણે ગતિની. તો ઉચ્ચ લોકની પ્રાપ્તિ થઈ જાય છે જો સત્વગુણમાં મૃત્યુ થાય તો. રજોગુણમાં મૃત્યુ થાય તો આ પૃથ્વી પર જ પુનર્જન્મ પૃથ્વી પર થાય. પાછા આવે. પૃથ્વી પર જન્મ મળે છે. અને તમો ગુણમાં જો મૃત્યુ થાય તો હા, નીચેના લોકમાં નીચલી જાય. યુગ. અધમ યોની શું જાય. તો ભગવાને કીધું હતું કે નીચેના લોકો જે છે અથવા તો નરક લોકની પણ પ્રાપ્તિ થાય છે તો જો તમો ગુણમાં મૃત્યુ થાય તો. આપણે જોયું હતું ખૂબ આવશ્યક છે ગુણો વિશે સમજવાનું. 3 ગુણો સમજવાના હતા. 3 ગુણમાં સારો કયો હતો બોલો? સત્વગુણ. પરંતુ એ ભગવાનના ધામની પ્રાપ્તિ કરાવતું છે કે નહીં? નથી. નથી. તો ભગવાનના ધામમાં ક્યારે પ્રવેશ મળે? ગુણાતીત જ્યારે આપણે થઈએ. 3 ગુણોથી પર થવા માટે આપણે જોયું ને ત્રૈગુણ્યા વિષયાન વેદા નૈસ્ત્રી ગુણ્યો ભગવાન. અર્જુનજીને કહે છે કે 3 ગુણથી વેદોમાં તો વર્ણન છે 3 ગુણનું, પરંતુ 3 ગુણથી પર થા. ગુણાતીત થવા માટે શુદ્ધ સત્વ અથવા તો ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરી તો ધામમાં સ્થાન મળે છે. 15મા અધ્યાયમાં ભગવાનના સરસ મજાનું ધામનું વર્ણન સાંભળ્યું. પછી ધામમાં પ્રવેશ જોઈએ તો ગુણો પણ એવા હોવા જોઈએ. તો કેવા ગુણો? તો ગઈકાલે અધ્યાયમાં ભણ્યા હતા. દૈવી તથા આસુરી સંપદા. દૈવી ગુણો છે તમારી પાસે તો ભગવાનના ધામમાં સ્થાન મળે છે. આસુરી સંપદા છે તો વિપદાનું કારણ બની જાય છે. ધામમાં સ્થાન મળતું નથી. તો શ્રદ્ધા ખૂબ મહત્વનો જે ભાગ છે આપણા બધાના જીવનનો. તમને બધાને ખ્યાલ છે ભારતમાં આપણે છીએ તો કહેવામાં આવે છે ને ગમે તેમાં પણ શ્રદ્ધા તો હોવી જોઈએ. એવું આપણે સાંભળતો હોય છે કે નહીં? અને ખૂબ શ્રદ્ધા ઇઝીલી આપણને જોવા મળે છે કે બધાને કોઈ ને કોઈ જગ્યા ઉપર તો શ્રદ્ધા હોય છે. ખૂબ સેન્સિટિવ પોઈન્ટ છે આ જે શ્રદ્ધા છે એ. તો આજના અધ્યાયમાં જેના વિશે ભગવાન સમજાવવા જઈ રહ્યા છે ખૂબ મહત્વનો ભાગ છે. એમ કહેવાય છે ને કે કોઈ વ્યક્તિની જો શ્રદ્ધા આપણે હલાવી દીધી તો એ વ્યક્તિનું આખું અસ્તિત્વ જ હલી જાય છે. તો એટલા માટે આ ખૂબ સેન્સિટિવ પોઈન્ટ છે. અત્યારે કલયુગમાં છે તો કોઈ સાંભળવા માટે પણ તૈયાર થશે નહીં. કારણ કે આજના અધ્યાયમાં જયારે ભગવાન શ્રદ્ધા વિશે જણાવવાના છે આપણને ખબર પડશે કે કઈ જગ્યાએ શ્રદ્ધા રાખીએ તો ગતિ કેવી થાય છે. તો ખૂબ જરૂરી છે શ્રદ્ધા યોગ્ય સ્થાને આપણે લગાવીએ. નહીં તો આટલી શ્રદ્ધા રાખીશું પરંતુ જે તમોગુણમાં હશે, રજોગુણમાં હશે શ્રદ્ધા તો અધમથી અધમ યોની પ્રાપ્ત કરાવવાની છે એ જ શ્રદ્ધા. તો ખૂબ આવશ્યક છે એને આપણે સારી રીતે સમજીએ. આપણે તો કેવું છે કે તરત જ થોડુંક વૈભવ જોઈ લઈએ કોઈમાં એની અંદર આપણી તો શ્રદ્ધા દ્રઢ થઈ જાય છે. એની અંદર જ ભગવાનના દર્શન આપણને થઈ જાય છે. ધારો કે ખૂબ જ માથું દુખી રહ્યું છે, ખૂબ જ પીડા છે તમને, અને એ પીડામાં તમે ગયા છો ડોક્ટરની પાસે. ડોક્ટરની પાસે ગયા છો, પેટનો દુખાવો છે, માથાનો દુખાવો છે, અસહનીય
દાંતોની પણ જે પીડાઓ હોય છે, અસહનીય હોય છે, એ સમયે જે ડોક્ટરે તમારી સહાયતા કરી આપી તો તરત જ એ જ ક્ષણે એ ડોક્ટરમાં આપણને તો ભગવાનના દર્શન થઈ જાય. તમે જ અમારા ભગવાન છો એવું આપણે કહીએ છીએ કે નહીં? પરંતુ એ ફક્ત આપણને હિન્દુ લોકોમાં, સનાતની લોકોમાં જોવા મળે છે, કહેવાતા સનાતનીઓમાં. બીજા ધર્મના લોકો છે, ઈસાઈઓ છે, મુસ્લિમ, જે કંઈ પણ છે, બીજા સંપ્રદાય જે છે, એ ક્યારે પણ કોઈ ડોક્ટરને અથવા કોઈ વ્યક્તિનો વૈભવ જોઈને, થોડુંક પણ એમાં કહેવાય ને ઐશ્વર્ય જોઈને એને ભગવાન બનાવી દેતા નથી. એનું ધન્યવાદ કરે છે જ અવશ્ય, પરંતુ એવું નથી કહેતા કે તમે જ અમારા ભગવાન છો. કારણ કે એ લોકોને ક્લિયર છે કે જેને માનતા હોય છે એ જ ભગવાન છે. તો પરંતુ આપણી અંદર આ જે શ્રદ્ધા છે હજી દૃઢ થઈ નથી. થોડું ઘણું ઐશ્વર્ય જોયું કે તરત જ આપણે તો એને ભગવાનનું જે સ્થાન છે એ આપી દેતા હોય છે. કોઈ ક્રિકેટમાં સારું હોય, મોટા ક્રિકેટર હોય તો એને આપણે ભગવાન બનાવી દઈએ. કોઈ ફિલ્મ સ્ટાર છે, તમને બધાને ખ્યાલ છે, રજનીકાંત છે, અહીંયા બોલિવૂડમાં જોઈએ તો અમિતાભ બચ્ચન છે. શું માનતા હોય છે? ભગવાન એને માનતા હોય છે. વિચાર કરો તમે, કેવી આપણી શ્રદ્ધા કહેવાય છે. કોઈ ઝાડને આપણે તો ભગવાનનું સ્થાન આપી દઈએ તો આપણે તો કાંઈ જ બાકી રાખતા નથી. હિન્દુઓ જે છે કોઈ જગ્યાને બાકી રાખતા નથી ભગવાન માનવા માટે. ભગવાનને છોડીને બીજા બધાને ભગવાન માનવા તૈયાર છે. એવી આપણી શ્રદ્ધા છે. પીરમાં પણ આપણી શ્રદ્ધા છે, એને પણ આપણે માનીશું. તો કેવી ગતિ થાય છે? 14મા અધ્યાયમાં ભણી ગયા છે. હવે કયા જગ્યા પર શ્રદ્ધા રાખીએ તો કયા ગુણમાં અવસ્થિત શ્રદ્ધા કહેવાય છે એ આજના અધ્યાયમાં ભગવાન આપણને સરસ મજાનું સમજાવવાના છે. તો આજના અધ્યાયની ઝાંખી આપણી સમક્ષ 8 ભાગોમાં વિભક્ત છે. બધું 3 ગુણમાં સમજાવવાના છે, પરંતુ કરવું આમાંથી એક નથી. કારણ કે આમાંથી જો કરીએ તો ફરીથી ને ફરીથી ભૌતિક જગતમાં જ રહીશું. તો કરવાનું શું છે? જે ગુણાતીત છે, 3 ગુણથી જે પર છે. એન્ડમાં ભગવાન છે કન્ક્લુઝન આપે છે આજના અધ્યાય કે કોની પ્રસન્નતા માટે કરવું છે. ભગવાન કહી રહ્યા છે હરિ ઓમ તત્સત. કોણ છે હરિ ઓમ તત્સત? એટલે જે કંઈ કરી રહ્યા છો ભગવાનની પ્રસન્નતા માટે, કૃષ્ણની પ્રસન્નતા, વિષ્ણુની પ્રસન્નતા માટે કરો. એ જ આજના અધ્યાયનું કન્ક્લુડિંગ પાર્ટ છે, જે એન્ડમાં ભગવાન આપણને કહી રહ્યા છે. બધું સમજાવીને કહે છે કે ના, આમાંથી ત્રણેય કરવાનું નથી, કારણ કે બંધન થશે. તો પછી કોની પ્રસન્નતા માટે કરવું છે? જે કંઈ કરી રહ્યા છે તો ભગવાનની પ્રસન્નતા માટે કરવું છે. તો અર્જુનજીના પ્રશ્નથી શરૂઆત થઈ રહી છે આજના અધ્યાયની. 17મો અધ્યાય અને શ્લોક નંબર 1. અર્જુન ઉવાચ ये शास्त्रं विधिमुत्सृज्य यजन्ते श्रद्धयान्विताः तेषां निष्ठा तु का कृष्ण सत्वमाहो रजस्तम. કે હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને, શ્રદ્ધા તો હોય છે પરંતુ આપણે જોઈએ ને શાસ્ત્રોમાં જે હશે એનું કઈ લેવા દેવા હશે નહીં, પોતાની જ કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તો પછી તમોગુણી છે? 3 ગુણમાંથી કયા ગુણમાં એ અવસ્થિત કહેવાય છે? કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કરી રહ્યા છે અર્જુનજી. તો ભગવાન છે હવે આન્સર આપવાની શરૂઆત કરી રહ્યા છે. શ્રી ભગવાન વાચ ત્રિવિધા ભવતી શ્રદ્ધા. શું કહે છે કે જે શ્રદ્ધા છે ને 3 પ્રકારની હોય છે અર્જુન. દેહી નામ સા સ્વભાવજા. તો આપણે બધા દેહધારીઓ છે, દેહધારીઓનો એક સ્વભાવ હોય છે. આપણે પહેલા પણ ચર્ચા કરી હતી કે સાયકોફિઝિકલ નેચર હોય છે આપણો. એ મુજબની આપણી શ્રદ્ધા આપણે કેળવતા હોઈએ છીએ. સાત્વિકી રાજસી ચૈવ તામસી ચેતી તામ શૃણુ. કયા ગુણમાં? તો કહી રહ્યા છે સત્વગુણમાં હોઈ શકે, રજોગુણમાં હોઈ શકે અથવા તો તમોગુણમાં. હવે એ વિશે તું મારી પાસેથી શૃણુ એટલે કે સાંભળ, ધ્યાનથી સાંભળ. કહી રહ્યા છે કે હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરી છે. આપણે વાત કરીને એક સાયકોફિઝિકલ જે મુજબનો નેચર છે એ વ્યક્તિનો, એ મુજબની એની શ્રદ્ધા હોય છે. એ જગ્યા ઉપર એની શ્રદ્ધા દૃઢ થયેલી હોય છે. જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવી છે. જે તે ગુણોની પ્રેક્ટિસ વધારે છે આપણી, જે તે ગુણોનો પ્રભાવ વધારે છે એ જ અનુસાર આપણી શ્રદ્ધા હોય છે. સત્વગુણી મનુષ્ય છે તો ભગવાન કહે છે કે એ તો દેવોને પૂજે છે. તો પણ ભગવાન કહે છે કે ઠીક છે, સત્વગુણી છે. દેવતાઓ કોણ છે? ભગવાનના અધિકારી છે. ભગવાનની માટે એ સેવા આપી રહ્યા છે જે તે ડિપાર્ટમેન્ટની. ભગવાનને દરેક ડિપાર્ટમેન્ટ બનાવ્યા છે, એના એક દેવતા છે જે એનું ધ્યાન રાખતા હોય છે. તો દેવતાઓની શરણે છીએ તો વાસ્તવમાં દેવતાઓ પ્રત્યે પ્રેમ છે આપણને. શિવજીના શરણે ગયા છે આપણે, શિવજી પ્રત્યે પ્રેમ છે ખરું આપણને? આપણે તો કેવું છે એની પાછળની પણ એક માનસિકતા કે એક લોટા જલ સભી સમસ્યાઓ કા વાસ્તવમાં કરી દે છે શિવજી છે. કારણ કે શિવજી કેવા છે? શિવજીનું એક નામ આશુતોષ પણ છે.
જે ઈચ્છીએ એ આપી દે છે. પોતે કેવું રહે છે? વૈરાગી. પોતાને તો ભગવાનના નામમાં જ રસ છે, પરંતુ એમાં જે મગન હોય છે. પરંતુ ભક્તો જે કંઈ માગે ને તરત જ આપી દે છે શિવજી જે છે એ. તો ગુણ અવતાર ભાગવતમમાં આપણને જોવા મળે છે કે ગુણ અવતાર પણ હોય છે ભગવાનના અલગ અલગ ગુણો અનુસાર. તો સત્વ ગુણ છે, તો વિષ્ણુની આરાધના કરીએ. સત્વગુણના અધિષ્ઠાતા દેવતા વિષ્ણુ છે. તો વિષ્ણુની આરાધના કરી રહ્યા છે, કૃષ્ણની કરી રહ્યા છે, તો કૃષ્ણની તો ગુણાતીત જ છે. તો સત્વગુણના અધિષ્ઠાતા વિષ્ણુજી છે. રજોગુણમાં જો કરી રહ્યા છે, રજોગુણના અધિષ્ઠાતા બ્રહ્માજીને કીધેલા છે. અને તમોગુણના અધિષ્ઠાતા શિવજી છે. એનો અર્થ બિલકુલ પણ નથી કે શિવજી પોતે તમોગુણમાં છે. આ તો એવું છે કે કોઈ ધારી લો ફોર એક્ઝામ્પલ કે કોઈ મેન્ટલ હોસ્પિટલ છે. મેન્ટલ હોસ્પિટલમાં જે ડોક્ટર સેવા આપી રહ્યા છે બધાને સાજા કરવા માટે, તો એ ડોક્ટરને જ આપણે કહી દઈએ કે હા આ પોતે જ એવું છે, એવું કહીએ આપણે, આ તો એનો અર્થ થઈ જાય. તો એવો એનો અર્થ નથી. શિવજી પોતે તો ગુણાતીત અવસ્થામાં છે, ભગવાનના અત્યંત પ્રિય છે. વૈષ્ણવ નામ યથાશંભુ કહીએ છીએ ને કે બધા વૈષ્ણવમાં શ્રેષ્ઠ એવા શિવજી છે. તો તમોગુણમાં જે લોકો છે એમનો ઉદ્ધાર કરવા માટેની સૌથી અઘરું જે ડ્યુટી છે એ ભગવાને શિવજીને આપેલી છે. ને શિવજી કરે છે કે નહીં? કોઈ પણ થોડું ઘણું પણ પ્રયાસ કરે ને તો શિવજીને પ્રસન્ન કરી શકે છે. ને ભૌતિક વસ્તુ માંગતા હોય છે, મોસ્ટલી શિવજીના દ્વારે જે આવ્યા છે શિવજી આપી દે છે એમને. પરંતુ આપણે એની પહેલા પણ ચર્ચા કરી છે, જો આપણે નિષ્કામ ભાવથી શિવજીની પૂજા કરી છે તો શિવજી આપણને જે પોતાને પ્રિય છે ને એ આપી દે છે. નરસિંહ મહેતાને આપ્યું કે નહીં? કૃષ્ણ ભક્તિ છે એ આપે છે. નરસિંહ મહેતાને ભગવાનની રાસના દર્શન કરાવ્યા હતા કે નહીં? તો શિવજીનો જે નિષ્કામ ભાવે આપણે પ્રાર્થના કરીશું તો આપણને કૃષ્ણ ભક્તિ છે એ પ્રાપ્ત અવશ્ય થાય છે. એ વાત ધ્યાનમાં હંમેશા રાખવા જેવી છે. તો આપણે તો ગણેશજીની સેવા કરીએ. શું કામ? તો ના, આ તો પ્રથમ પૂજ્ય છે. અમે જે કંઈ કાર્ય કરી રહ્યા છે ને એ તો નિર્વિઘ્ન રૂપથી સંપન્ન થઈ જાય. બસ લગ્ન પ્રસંગ છે, આ પ્રસંગ છે, નિર્વિઘ્ન રૂપથી સંપન્ન થઈ જાય. વિઘ્નહર્તા છે, જો વિઘ્નહર્તા કોઈ બીજા દેવતા હોય તો અમે એમને ભજીશું. અમને તો અમારા વિઘ્નો હરવાથી મતલબ છે. અમને કઈ ગણેશજી પ્રત્યે પ્રેમ નથી. એવું આપણું થાય છે કે નહીં? આરતીમાં આપણે જઈએ મંદિરે તો આપણે શું એ સમય બધી પૂજાઓ આરતીના પાછળ જે પ્રાર્થનાઓ થાય છે એમાં શું કહે છે? ધનમ દેહી, બુદ્ધિ દેહી, બલમ દેહી, આરોગ્ય દેહી, બધું દેહી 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 એવી પ્રાર્થના પણ મંદિરોમાં થતી હોય છે. શું કામ? કારણ કે દેવતાઓના ક્ષણે આપણે જઈએ છીએ એટલા માટે. આ આપી દો, પેલું આપી દો, મારું આ કામ થઈ જાય, પેલું કામ થઈ જાય, આવી રીતે. ભગવાન કે છે સત્વગુણી મનુષ્ય દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે. અસુરો એટલે હવે આપણને થાય કે અસુરોની કોણ પૂજા કરે? એવું કઈ થતું હોય? અસુરો એટલે ગઈકાલે જે અધ્યાયમાં ભણી ગયા છે આસુરી સંપદા. જે કોઈ આસુરી ગુણો ધરાવે છે, આસુરી સંપદા, એને અસુરો કીધા છે. બીજો સરળ ભાષામાં કહીએ તો ભગવાનમાં જે નથી માનતો, પોતે જ ભગવાન થઈને બેસવાની ઈચ્છા છે કે હું જ ભગવાન, તો એ અસુર કહેવાય છે. તો આવા અસુરોની પૂજા કરતા વ્યક્તિ વિશેષની આપણે કહી શકાય કે ઘણા બધા લોકો આપણને જોવા મળે છે ને આજુબાજુ, પોતે વ્યક્તિ જે છે એ જ દેવતા ભગવાન બનીને બેસી જાય. અમારી જ તમે આરાધના કરો એવું કહેતા હોય છે. પોતે તો અધમ્યોની પ્રાપ્ત કરે, પછી એમના જે કોઈ ફોલોઅર્સ છે એમની પણ અધમ ગતિ ફિક્સ છે. તો અસુરોની પૂજા કરે. અને તમોગુણી લોકો છે તો ભૂત અને પ્રેતોને ભજતા હોય છે. જોતા હોય છે ને આપણે, અમાવસની રાત્રિ હોય ત્યાં જાય સ્મશાન ભૂમિમાં ખોપડી લઈ અમુક કંઈક આવી વિધિઓ કરાવતા હોય છે. એવા પણ લોકો હોય છે જે ભૂત પ્રેતને પૂજતા હોય છે. તો આપણે જોઈ ગયા છે કે 3 ગુણ ભણવાના છે, કરવાનું ગુણાતીત છે. તો 3 ગુણમાં આપણને શ્રદ્ધા જણાવી દીધી, પરંતુ આપણે કરવાનું શું છે? શુદ્ધ સત્વ ગુણમાં જે છે અથવા તો ગુણાતીત જે છે. કઈ ભક્તિ છે, કઈ શ્રદ્ધા છે? તો ભગવાન કૃષ્ણની જયારે આપણે સેવા કરીએ તો એ છે ગુણાતીત અવસ્થાની સેવા. તો એ જયારે કરીશું તો ભગવાનના ધામની આપણને છે પ્રાપ્તિ થશે. કયા મંદિરનો અહીંયા પિક્ચર દેખાઈ રહ્યો છે? ખૂબ સુંદર દર્શન થઈ રહ્યા છે, બોલો કયું મંદિર છે? અહીંયા દેખાઈ રહ્યા છે ને બધાને? હરે કૃષ્ણ, ખ્યાલ છે કોઈને? રાધા કૃષ્ણ. ક્યાંનું મંદિર છે બોલો? ઇસ્કોન. ઇસ્કોન નું જ છે? કયા સિટી નું છે? એ તો નથી વૃંદાવન. ખબર. હા, તો એ કૃષ્ણ બલરામ ટેમ્પલ છે અને ઇસ્કોન વૃંદાવન માં શ્રીલા પ્રભુપાદજીના દર્શન આપણે થઈ રહ્યા છે. શ્રીલા પ્રભુપાદજીએ સ્થાપના કરી છે. કૃષ્ણ બલરામ ટેમ્પલ તરીકે પ્રખ્યાત છે. તો બલરામજી આમ હાથ રાખીને કૃષ્ણ ઉપર ઉભા છે.
તો કૃષ્ણની જયારે સેવા કરી રહ્યા છે આપણે, તો એ થઈ ગઈ ગુણાતીત અવસ્થાની આપણી જે છે સેવા. તો અહીંયા 9મા અધ્યાયનો એક શ્લોક લીધેલું છે આને સારી રીતે સમજવા માટે, કારણ કે આજુબાજુ જોતા હોય ને આપણે બધાનું કહેવું શું હોય છે, ગમે તેની પૂજા કરો, બધું એક જ છે, ભગવાનનો એક જ છે, ગમે તેની પૂજા કરો ભગવાન સુધી પહોંચી જાય છે. ગમે તેની પૂજા આપણે કરીએ, પરંતુ ગતિ છે એ અલગ અલગ હોય છે, એક જ ગતિ થતી નથી. કોઈની પણ પૂજા કરશો ને ભગવત ધામની પ્રાપ્તિ થઈ જશે એવું થતું નથી. ભગવદ્ ગીતામાં ખૂબ ક્લિયરલી ઉપદેશો ભગવાન દ્વારા આપવામાં આવેલા છે. 9મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાને ખૂબ ક્લિયરલી કીધેલું છે. શું કીધું છે? યાન્તિ દેવ વ્રતા દેવાન પિતૃ યાન્તિ પિતૃવ્રતઃ. દેવતાઓને જે ભજે છે એને દેવતાઓના લોકની જે ઉચ્ચતર લોક છે એની પ્રાપ્તિ થાય છે. પછી કહે છે પિતૃઓને જે ભજે છે એમને પિતૃલોકની પ્રાપ્તિ થાય છે. ભૂતાની યાન્તિ ભૂતેજ્યા. ભૂતોને જે ભજે છે એમને ભૂતોના જે લોક છે જ્યાં ભૂત પ્રેતો રહે છે, જે લોકમાં એમને યાતનાઓ આપવામાં આવે છે, આવા લોકોની પ્રાપ્તિ થાય છે. તો પછી ભગવાન તમારા ધામની તો કહી રહ્યા છે કે યાન્તિ મધ્યા જીનો અપિમામ, કે મને જે ભજે છે એને મારા ધામની પ્રાપ્તિ થાય છે. ખૂબ ક્લિયરલી કીધું છે. તમને થાય કે ના ગમે ત્યાંની ટિકિટ લઈ લો, વૃંદાવન જ પહોંચવાના છે. અત્યારે વૃંદાવન યાત્રા છે આપણી 2 દિવસની, તો તમને એવું થશે કે એવું પોસિબલ છે ખરું? ગમે ત્યાંની ટિકિટ લઈ લઈએ અને વૃંદાવન પહોંચી જવાય છે ખરું? તમે કહેશો કે અમે તો અમદાવાદમાં છીએ, અમે ટિકિટ તો લીધી છે ગોવાની, પણ અમે પહોંચી જઈશું વૃંદાવન, અમને વિશ્વાસ છે. પોસિબલ છે? ટિકિટ અમે લીધી છે વડોદરાથી મુંબઈની, પરંતુ પહોંચી જઈશું અમે વૃંદાવન. થઈ શકે એવું? કોઈ ફોરેનમાં છે, ફોરેનમાંથી વિચાર કરશે કે ના ટિકિટ તો હું લઉં છું અમેરિકાની, ઓસ્ટ્રેલિયામાં છું, ટિકિટ લઉં છું અમેરિકાની, પરંતુ પહોંચી તો જઈશું વૃંદાવન. થાય છે એવું? ટિકિટ જ્યાંની છે ત્યાં જ આપણે પહોંચીએ છીએ. જેની ભક્તિ કરી છે એના લોકમાં પહોંચીએ છીએ. ખૂબ ક્લિયરલી ભગવદ્ ગીતાના સંદેશો આપણને જોવા મળે છે. હવે તપ વિશે જે ભગવાન જણાવવાની શરૂઆત કરે છે કે જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્રની વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે, જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા તેઓ પ્રેરાય છે, જેઓ મૂર્ખ છે અને જેઓ શરીરના ભૌતિક તત્વોની તથા શરીરમાં રહેલા પરમાત્માની કષ્ટ આપે છે, તેઓ અસુર કહેવાય છે. અસુર કોને કહેવાય છે? આપણે અત્યારે જોયું ને, ગઈકાલના અધ્યાયમાં જે આપણે આસુરી સંપદા જોઈ હતી ને, બીજો અહીંયા ભગવાન જે વર્ણન કરી રહ્યા છે કે તપ તો કરે છે, ખૂબ કઠોર તપ. અહીંયા જો ઉદાહરણ આપણે 6ઠ્ઠા અધ્યાયમાં પણ લેતા હોય છે. આ પિક્ચર જે છે કોનું ઉદાહરણ છે બોલો? રાઈટ સાઈડમાં ટોપમાં જે પિક્ચર છે, કોણ કરી રહ્યા છે કઠોર તપ? આપણે વાત કરી કેટલો કઠોર તપ એટલા વર્ષો સુધી કરેલું કે, અને 2 પગના જે ટોસ હોય ને અંગૂઠા, એના ઉપર ઉભા રહીને બેલેન્સ કરીને અને બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે આખો શરીર એમનો હાડપિંજરા જેવું બની જાય છે, આજુબાજુ બધું કીડીના રાફડા જેવું બની જાય છે, ત્યાં સુધી તપ કરે છે. કોણ છે એ? બોલો. 6ઠ્ઠા અધ્યાયમાં ચર્ચા કરી ગયા છીએ આપણે. હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ નથી? હિરણ્યકશિપુ. અવાજ આવે છે ને મારું? હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને હરે કૃષ્ણ બોલો. હા માતાજી, આવે હરે છે. કૃષ્ણ. હરે કૃષ્ણ. હિરણ્યકશિપુ જેવા લોકો, હા, હિરણ્યકશિપુ જેવા લોકો પણ તપ કરતા હતા. એવા તપ કરતા હતા કે આજના સમયમાં તો આપણને એવા કોઈ તપી મળે જ નહીં. એવું અઘરું તપ કર્યું હતું. તો આવું તપ કરવાથી કઈ ભગવત પ્રાપ્તિ થતી નથી. જે મુજબ જે ગુણમાં તમે તપ કર્યો છે એનો ખૂબ પ્રભાવ પડે છે. એટલા માટે આપણે ગુણનો અધ્યાય ભણી ગયા છીએ 14મા અધ્યાયમાં જ ભગવાને ગુણો સમજાવી દીધા, કારણ કે આગળની વસ્તુ સરળતાથી આપણે સમજી શકાય છે. અને આટલા બધા તપ કરે છે, પરંતુ બદલામાં શું જોઈએ છે એમને? તો પોતાની ઇન્દ્રિય તૃપ્તિ, પોતાની કામ વાસના છે, આસક્તિ છે, જેના લીધે રાવણનું અહીંયા ઉદાહરણ આપેલું છે. ખૂબ શિવજીની ભક્તિ કરતો હતો, કેટલી ભક્તિ કરતો હતો, પરંતુ બદલામાં એમને કઈ ને કઈ જોઈતું હોય છે. એવા આસુરી પ્રવૃત્તિ એને ભગવાને કીધી છે, અસુર કીધા છે. પોતાના શરીરને તો કષ્ટ આપે છે અને શરીરમાં રહેલા પરમાત્માને પણ. કેવી રીતે? અહીંયા જો અલગ અલગ યોગીઓ આપણને દેખાઈ રહ્યા છે કે માથું છે જમીનમાં મૂકીને ઊંધા પગ ઉપર, માથું નીચે, આવી રીતે શીર્ષાસનમાં અને અલગ અલગ આસનોમાં ખૂબ કષ્ટદાયી યોગના હઠ યોગ કહેવાય છે જેને, પ્રયાસો કરતા હોય છે. પરંતુ જ્યારે એમના શરીરમાં, જે હૃદયમાં પરમાત્મા બેઠેલા છે, એમને કષ્ટ થાય છે કે અરે આટલું શરીરને કષ્ટ આપે છે તો પણ શું કામ આપી રહ્યું છે? ભગવત પ્રાપ્તિ તો થવાની નથી આવું બધું કરવાથી. ભગવત પ્રાપ્તિ તો ભક્તિ કરવાથી જ થવાની છે. તો એટલે પરમાત્માને પણ
ખૂબ કષ્ટ થાય છે આ જોઈને. તો હવે ભગવાન છે બનવા જઈ રહ્યા છે આપણા બધાના ડાયટિશિયન. ડાયટિશિયન તમને બધાને ખ્યાલ હશે કે જે આપણા ડાયટ વિશે આપણે જઈએ ડાયટિશિયન પાસે કે ના આ રોગ છે પેલું રોગ છે, તો અથવા તો વજન ઘટાડવું છે, શું કરવું જોઈએ? તો આપણને એક સરસ મજાનું ચાર્ટ બનાવીને આપે કે આ આટલા વાગે આ ખાવાનું, આટલા વાગે આ ખાવાનું, બધું ચાર્ટ બનાવીને આપે છે અને મોટી તગડી એવી ફીસ આપણી પાસેથી વસૂલે છે. પરંતુ આપણે એને ફીસ દેવા તૈયાર છીએ, પરંતુ આવી રીતે જે જ્ઞાન છે જેમ આપણને મળી રહ્યું છે, ભગવાન પોતે જે ડાયટિશિયન બનીને જ્ઞાન આપે છે એ આપણને લેવું જોઈએ. આપણે વાત કરી હતી ને કે ભૌતિક જગતમાં પણ જો સુખપૂર્વક રહેવું હોય તો પણ ખૂબ આવશ્યક છે કે ભગવદ્ ગીતાના શરણે જઈએ. ભગવદ્ ગીતા બેસિક નોલેજ પણ આપે છે, ભગવત પ્રાપ્તિ પણ કરાવે છે. હરે કૃષ્ણ. ભગવાન આપણને સમજાવે છે શું ખાવું જોઈએ. અહીંયા કહી રહ્યા છે કે જે અન્ન સત્વગુણી મનુષ્યોને, સત્વગુણથી શરૂઆત કરી રહ્યા છે, સત્વગુણી મનુષ્યને પ્રિય કેવું હોય છે? તો તે આયુષ્ય વધારનાર છે. આયુષ્ય વધારનાર એટલે કલયુગમાં આયુષ્ય આપણું મેક્સિમમ 100 વર્ષ છે, તો હવે વધી જશે આયુષ્ય, ડબલ 200 વર્ષ થઈ જશે, આવું છે એનું અર્થ નહીં. આયુષ્ય વધારનાર એટલે કે જે કંઈ પણ જીવીએ 60 વર્ષ જીવાના હતો તો 65-70 વર્ષ જીવી શકાય. તો શું કામ આયુષ્ય વધારે જોઈએ ભક્તોને? તો એટલો સમય વધારે ભગવાનની સેવા છે એ કરી શકાય. આયુષ્ય વધારનાર છે, જીવનને શુદ્ધ કરનાર છે અને કેવું છે તો બળ આપનાર છે. હવે બળ પ્રાપ્ત કરી લીધો, હવે શું કરવું છે? ચલો હવે કોઈની સાથે બે બે હાથ થઈ જાય મારો, આવી રીતે બળ જોઈએ? કોઈને હેરાન કરવા માટે નહીં. બળ જોઈએ છે કે જે કંઈ પણ આપણી રૂટીન છે, જે ભક્તિમય સેવા હોય છે, કે સવારે વહેલા ઉઠી શકાય એના માટે પણ બળ જોઈએ, સ્વાસ્થ્ય જોઈએ કે નહીં? સ્વાસ્થ્ય સારું હોય તો મંગળા આરતીમાં ઉઠી શકાય છે. તો બળ હોય આપણી પાસે તો ભક્તિમય સેવા કરી શકાય છે. જે આપણે જપ કરી રહ્યા છે 2 કલાક એક જગ્યા પર બેસીને, જે કોઈ પણ રેગ્યુલર ડિવોટીસ છે 16 માળા જપ કરતા હોય છે, એના માટે બળ જોઈએ કે નહીં? જે કે ભક્તિમય સેવા છે, બુક ડિસ્ટ્રીબ્યુશન માટે જાઓ છો, ભગવદ્ ગીતા શ્રીમદ ભાગવતમના પ્રચારમાં છો, તો આ બધી એક્ટિવિટીઝ કરવા માટે બળ જોઈએ છે. તો બળ વધારનાર હોય સત્વગુણી ખોરાક, સ્વાસ્થ્ય વધારનાર છે આપણું કે હેલ્ધી આપણને જે રાખે છે. હેલ્ધી છીએ તો કંઈ કરી શકાય. તો કહેવાય પણ છે ને કે પહેલું સુખ નિરોગી કાયા. તો નિરોગી કાયા છે તો પહેલું સુખ પણ એને કીધેલું છે. સુખ તથા તૃપ્તિ આપનાર હોય છે જે સત્વગુણી ખોરાક છે એ. આવું અન્ન કેવું હોય તો રસયુક્ત છે અને સ્નિગ્ધ પોષણ. સ્નિગ્ધ એટલે એનો અર્થ છે કે જેમ ઘી થઈ ગયું, માખણ થઈ ગયું, આપણા બોડીમાં પણ જ્યાં જ્યાં પણ જોઈન્ટ્સ છે, ખૂબ જરૂરત છે કે આપણે જેમ ગાડી છે તો ગાડીનો ઓઇલિંગ કરતા હોય છે કે નહીં, સારી રીતે બધા પાર્ટ્સ એક્ટિવ રહે. તો એવી રીતે આપણી બોડીની અંદર પણ સ્નિગ્ધતા, જે દેશી ગાયનું ઘી છે, પછી શુદ્ધ કચ્છી ઘાનીથી બનેલું જે તેલ છે એ સ્નિગ્ધતાનું કામ કરે છે. માખણ છે એ ખૂબ સરસ કાર્ય કરે છે. તો એની આવશ્યકતા શરીરને હોય છે. પોષણ કરનારું છે તથા હૃદયને ભાવે એવું હોય છે. આપણે જયારે કોરોના કાળમાં નેચરોપેથીનો ખૂબ પ્રચલન આવી ગયું હતું, તમે બધાએ પણ જોયા હશે વિડીયોઝ, મેં તો ઘણા ફોલો કર્યા હતા નેચરોપેથીનો. તો ત્યારે આપણે જોઈ શકાય કે લાઈવ ફૂડ ખાવા માટે ભર આપવામાં આવે છે. નેચરોપેથીમાં કોઈ મેડિસિન તમારે લેવી નથી, ફૂડ જ એવી રીતના કરવું છે કે તમારી જે બીમારી છે એ ઠીક થઈ જાય, એ મુજબનું ડાયટ જ લેવાનું હોય છે. તો રો ફૂડ વધારે લેવા માટે ફોકસ કરવામાં આવે છે. જે કાચું આપણે કહીએ ને બધું કે સેલડ છે, ફ્રૂટ્સ છે, શું કામ? તો એની અંદર લાઈવ એન્ઝાઇમ્સ હોય છે, જે આપણે કેમેરાની અંદર માઇક્રોસ્કોપની અંદરથી જોઈએ તો આપણને ખબર પડે કે એની અંદર એક એક્ટિવ એન્ઝાઇમ્સ છે. તો જેના લીધે આપણી જે બીમારી છે એ ઠીક થાય છે અને જે જગ્યાએ જે વસ્તુની જરૂર છે, જ્યાં ગ્લુકોઝની આવશ્યકતા છે, જ્યાં શુગરની આવશ્યકતા છે, એ જગ્યાએ બરોબર પહોંચાડવામાં આવે છે. તો આપણે જે ખાઈ રહ્યા છે ફૂડ કેવું છે, જેટલો વધારે સમય ગેસ ઉપર આપણે રાખીને ખાઈએ છીએ તો એના બધા જ પોષક તત્વો છે એ નષ્ટ પામે છે. જેટલો બારીક વેજીટેબલ્સ ફ્રૂટ્સ આપણે કટ કરીએ એટલા જ તત્વો એના ઓડી જાય છે. એટલા માટે રો ફ્રૂટ્સ હોય એ પણ મોટા મોટા કટ કરેલા હોય તો આવું ખાવું પ્રેફર કરવું જોઈએ. તો આવી બધી વસ્તુઓ ભગવાન આપણને ભગવદ્ ગીતામાં શીખડાવી રહ્યા છે. તો આપણે આ તો થઈ ગયું સત્વગુણી, પણ આપણે વાત કરીને સત્વગુણી પણ નહીં, સત્વગુણીથી પણ ઉપર શુદ્ધ સત્વ ભોજન લેવું જોઈએ. એક નાનકડું ફેરફાર આ ભોજનમાં કરીએ ને આપણે તો સત્વગુણી થી શુદ્ધ સત્વ ગુણયુક્ત આપણું ભોજન થઈ જાય છે. કયો ફેરફાર કરવાની આવશ્યકતા છે? આ પ્લેટની અંદર સરસ મજાની પ્લેટ આપણને સજાવીને બતાવેલી છે. નાનકડો એક ફેરફાર કરીશું તો શુદ્ધ સત્વગુણમાં અવસ્થિત ગણાય. કયો ફેરફાર કરવું પડશે?
તુલસી દળ મૂકીને ભગવાનને પ્રસાદ તરીકે અર્પણ કરવું જોઈએ. ખૂબ સરસ માતાજી, ધન્યવાદ. તુલસી દલ છે એ એમાં નાખી દો, નાનકડું ફેરફાર, ભગવાનને અર્પણ કરી દો, અને પછી એ જ પ્રસાદ રૂપી જયારે આપણે વાત કરી છે પહેલા પણ, જે દાળ છે એ બીજી બધી દાળમાં મિક્સ કરી દો, પણ શાક છે બીજા શાકમાં મિક્સ કરી દો. શુદ્ધ સાત્વિક ભોજન, ડુંગળી લસણ વગરનું આપણે જે બનાવીએ એ ભગવાનને અર્પણ કરી બીજા બધા રસોઈમાં મિક્સ કરી દો, એટલે બધા માટે એ પ્રસાદનું કાર્ય કરે છે. જો અહીંયા આપણને જોવા મળે છે કે સરસ મજાનો દરેક વસ્તુની અંદર એક એક તુલસી દળ મૂકવાનું છે. તો ગરમ ખૂબ વસ્તુ હોય તો એની બાજુમાં મૂકી દેવાનું. આવી રીતે આપણે જરૂરથી કૃષ્ણને અર્પણ કરીને એ જ ખાવું જોઈએ. શુદ્ધ સત્વ ગુણ કહેવાય. અને આપણે વાત કરી છે કે જ્યારે જ્યારે પ્રેમપૂર્વક કોઈએ પણ ભગવાનને ખવડાવ્યું છે તો ભગવાન એનો સ્વીકાર કરવા અવશ્ય આવે છે. તો જે કંઈ આપણે ખાઈએ છીએ એ 3 ભાગોમાં મેઇન તો વિભક્ત થઈ જાય છે. મોટું જે ભાગ છે એ તો મળ બની જાય છે, એનું મધ્યમ જે ઘટક છે એ માંસમાં શોષાય છે, અને સૂક્ષ્મ જે ઘટક છે ને એનું બને છે મન. ચેતના ઉપર ખૂબ અસર થાય છે. એટલા માટે આપણી કહાવતો પણ છે ને કે જેવું અન્ન તેવું, બોલો ખાલી જગ્યા પૂરો, જેવું અન્ન તેવું મન. મન. તો મન ઉપર મન ઉપર ખૂબ અસર કરે છે જે આપણે ખાઈ રહ્યા છે એ. અન્ન તેવું ઓડકાર, એ પણ એક કહાવત આપણે સાંભળતા હોય છે. કારણ કે આપણા વડીલો હતા એ ખૂબ હોશિયાર હતા. અને પહેલાના આપણે જોઈએ આપણી દાદાઓની જે પેઢી છે એ પેઢીમાં જ આપણે જોઈએ તો કોઈ હોટલમાં જમતા હતા એ લોકો. અત્યારે પણ જેના પણ દાદા દાદી હશે તમને ખ્યાલ હશે કે અત્યારે પણ એ બહારનું કંઈ ખાતા નથી. એ મુજબનું જે લાઈફસ્ટાઈલ, આપણે એના પહેલા વાત કરી હતી કે સાયન્સના યુગમાં આપણે છીએ એવું કહીએ છીએ, પરંતુ લાઈફસ્ટાઈલ પૂરી ઉલટી છે. જે સાયન્ટિફિક લાઈફસ્ટાઈલ હોવી જોઈએ એનાથી ઉલટી છે. અને એ લોકો જ્યારે આપણા જે વડીલો છે એ લોકો કહેવાતા આપણા જેમ સાયન્સના યુગમાં નહોતા, પરંતુ એમના આચરણમાં છે વિજ્ઞાન હતું. શું કામ? કારણ કે આધ્યાત્મની શરણે હતા. તો એ લોકોને ખ્યાલ હતું એટલે હોટેલનું તો જમતા જ નહીં. અને ઘણા લોકો તમે જોતા હો છો તો તમને ખ્યાલ આવશે કે ભક્તિ માર્ગમાં જ્યારે આપણે છીએ, આપણે અત્યારે ઇસ્કોનમાં વાત કરી હતી કે સાધના ભક્તિમાં આપણે છીએ, તો કોઈના પણ હાથનું આપણે ખાતા નથી જલ્દીથી. કારણ કે જે રસોઈ બનાવતી સમયે જે વ્યક્તિ જે ભાવમાં છે ને એ બધું ભાવ ભોજનમાં ટ્રાન્સફર થાય છે. આપણે જોયું ને ચેતના ઉપર અસર કરે છે જે આપણે બનાવીએ છીએ એ. જે મુજબનો ખોરાક લઈશું ને એ મુજબના બની જઈશું. આપણે તો ખાઈએ છીએ બર્ગર, પિઝા, તો અને આપણને ઈચ્છા કેવી છે કે એકદમ સ્લિમ ટ્રીમ આપણે રહેવા જોઈએ, વજન મારું વધવું જોઈએ નહીં. પોસિબલ છે? ઇટ ઇઝ નોટ પોસિબલ. તો બર્ગર ખાઈશું તો બર્ગર જેવા બની જઈશું ગોલમેટોર. તો ખૂબ જરૂરી છે કે કઈ રીતે આપણે વાત કરી રહ્યા છીએ કે પ્રસાદની, જ્યારે આપણે કૃષ્ણ માટે પ્રસાદ બનાવી રહ્યા છે ખૂબ સભાનતા સાથે બનાવતો હોય છે. શું કામ? જે સાધકો છે ભક્તિ માર્ગમાં જે કોઈ પણ છે એ બીજા કોઈનું પણ હાથનું જલ્દીથી ખાતા નથી. કારણ કે સૌથી ઇમ્પોર્ટન્ટ તો છે કે કૃષ્ણને ભોગ લગાવેલું જ એ ખાવાનું પસંદ કરે છે. કારણ કે આપણને જે પરંપરામાં શીખવાડવામાં આવ્યું છે કે પ્રસાદ જ લેવું જોઈએ. મન ઉપર અસર કરે છે, નહીં તો આપણે સાધનામાં આગળ વધી શકીએ નહીં. બીજું એ કે આપણે વાત કરી રહ્યા હતા કે જે ભાવમાં એ રસોઈ બનાવી રહ્યો છે, ધારો કે એના મનમાં કોઈના પ્રત્યે કલેશ ચાલી રહ્યું છે, દ્વેષ ચાલી રહ્યું છે, તો બધા ભાવ રસોઈમાં ટ્રાન્સફર થાય છે એ સમય. તો એ જ્યારે આપણે ખાઈએ તો આપણું મન ક્યાંથી લાગે? આપણને લાગે કે ના, મન નથી લાગતું. કહી તો રહ્યા છો, ભગવદ્ ગીતા રોજ વાંચો, એક માળા કરો, કહી તો રહ્યા છો, પણ મન મારું લાગતું એ મન ક્યારે લાગે? આપણે ખાઈએ છીએ હોટલમાં, કોના હાથનું ખાઈ રહ્યા છે આપણને ખ્યાલ નથી. મન આપણું લાગે નહીં. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ભક્તિમાં. જેમ જેમ આ બધું ધીમે ધીમે થાય છે. હવે એકદમથી હું તમને કહી દઉં કે હોટલનું બંધ, પ્રસંગોની તો અત્યારે વેડિંગની સિઝન ચાલી રહી છે, એમાં જમવાનું બંધ કારણ કે ભોગ લાગેલો નથી કૃષ્ણને. એવું બધું આજે જ કહી દઉં તે કરવું સંભવ નથી. જોશમાં સ્ટાર્ટ કરી પણ દો, પરંતુ 8-10 દિવસથી આગળ એ ચાલવાનું નથી. બધું ધીમે ધીમે થાય છે. સૌથી ઇમ્પોર્ટન્ટ આપણે જે ફોકસ કરીએ છીએ એ છે નામ જપ ઉપર, અને ધીમે ધીમે આપણને જ ભગવાન છે એવી પ્રેરણા આપે છે. જે સંઘમાં આપણે હોઈએ સદગુરુનો જેવી રીતે આપણને પ્રેરણા મળે એવી રીતે આપણે આગળ વધવું જોઈએ. પરંતુ એક જનરલી હું સમજાવી દઉં છું કે ભક્તો છે એ ક્યારે પણ બીજા કોઈના હાથનું બનાવેલું જે છે એ ખાતા નથી. કારણ કે એને ખબર છે કે જ્યારે આપણે આવું કહેવામાં આવે છે આપણને, જયારે આપણે પરચેસિંગ કરી રહ્યા છે ને, ધારો કે શાકભાજી લઈ રહ્યા છે, ત્યારથી જ વિચારવાનું છે આ તો હું કૃષ્ણ માટે બનાવી રહી છું. આવી સભાનતા સાથે કૃષ્ણ માટે ભોજન બનાવવું છે, અને પછી
કૃષ્ણને અર્પણ કરી અને એ પ્રસાદ જ્યારે લઈએ છીએ ત્યારે આપણી ચેતના ઉપર, કોન્શિયસનેસ ઉપર, ભાવના ઉપર ખૂબ જ મોટો અસર કરે છે. અને આપણે જે આંદોલનમાં છે એનું નામ જ છે કૃષ્ણ ભાવના યુક્ત આંદોલન જે છે એ. તો કૃષ્ણ ભાવનામૃત જેને આપણે કહી રહ્યા છીએ, કૃષ્ણ કોન્શિયસનેસ, આ કોન્શિયસનેસ ઉપર ખૂબ મોટું અસર છે અન્નનું. હવે રજોગુણી ખોરાક કેવું છે? તો આજકાલ આપણે બધા જે ખાઈ રહ્યા છે એ માની લો મોસ્ટલી રજોગુણી ખોરાક છે. કેવું હોય તો અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુકું તથા બળતરા કરનારું છે. ખાતા સમય તો ખૂબ સારું લાગે, એ સમય એકદમ ગરમ ગરમ છે. અહીંયા ભગવાન કહી રહ્યા છે રજોગુણીમાં કહેવાય છે. તો ઘણા લોકોને આદત હોય છે કે ચા કોફી લેતા હોય તો ખૂબ ગરમ ગરમ ઉકળતી એવી ચા કોફી લેતા હોય છે. અથવા તો આજકાલ હોટેલમાં જે મુજબનો ડિશેસ મળી રહ્યા છે, સિઝલર્સ ને આવા બધા નામ હોય છે, સ્મોકી ફૂડની જે ટ્રેન્ડ ચાલ્યું છે, આવું બધું જે ખાવામાં મળી રહ્યું છે બહાર જઈને, આપણે પણ ખૂબ શોખથી ખાતા હોય છે કે ના નવું આવ્યું છે. તો કેવું છે આ બધું જે ખાઈ રહ્યા છે એ રજોગુણી છે. અને માતાજીઓને જે મોસ્ટલી આદત હોય છે અહીંયા છે તીખું, તમતમતું, આવું ખારું ખાટું, તો પાણીપુરી ખાવાનો ખૂબ શોખ હોય છે કે નહીં? આપણે જનરલી ક્યાંની પણ પાણીપુરી બહાર જઈને ખાઈ લેતા હોય છે. એ પાણીપુરી ખાઈએ ને આપણે ઘરે બનાવીએ પાણીપુરી તો કહીએ કે ના એવી મજા નથી આવતી, એવું ટેસ્ટ જ નથી આવતું ઘરે. તો ક્યાંથી આવે? એ લોકો એક તો પવિત્રતા રાખતા જ નથી ને ત્યાં જઈને આપણને વળી મજા આવે છે. ને આપણે શું કહીએ, ઘણા લોકો તમે જોતા હશો કે હજી તીખું પાણી આપો, હજી તીખું પાણી આપો, અને મીઠું પાણી પણ એમાં એડ કરતા નથી, માત્ર તીખું પાણી. ખબર નહીં કેવી રીતે ખાઈ લેતા હોય છે. તો આવું બધું ખાય છે. તો આ જે છે એ કહેવાય છે રજોગુણી ખોરાક. તો રજોગુણી ખોરાક ખાઈએ, આપણે લાગે કે ના બીજી બધી પ્રવૃત્તિઓ તો સારી કરી રહ્યા છે, ખોરાક રજોગુણી છે, તો ગતિ કેવી થશે એ 14મા અધ્યાયમાં ભણી ગયા છે. રજોગુણી ખોરાક ખાવાથી ક્યારે પણ સત્વગુણી પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત થવાશે નહીં. કોના માટે છે આ રજોગુણી ખોરાક છે? સેનામાં જે કોઈ કાર્ય કરી રહ્યા છે, દેશની રક્ષા માટેનું કાર્ય કરે છે, આવા લોકો માટે ઠીક છે. ભક્તિ માર્ગમાં આપણે આગળ વધી રહ્યા છે તો રજોગુણી ખોરાક લેવું જોઈએ નહીં. શુદ્ધ સાત્વિક આપણે વાત કરીને ભગવાનને ભોગ ધરાવીને એ લેવું જોઈએ. હવે તમોગુણી કયું છે? તો ભગવાન કહે છે કે ભોજન કરવાના 3 કલાક પહેલા જે રાંધેલું છે. તો તમને બધાને થશે કે હા અમે તો ટિફિન લઈને જતા હોય છે ઓફિસે, અમારા બાળકો સ્કૂલમાં જતા હોય છે, તો બધું તમોગુણી ખાઈ રહ્યા છે. તો આચાર્યો જયારે આવે ત્યારે આપણને યુગ પ્રમાણે બતાવે છે, સમજાવે છે. આપણા આચાર્યો આપણને સમજાવે છે કે ના તમોગુણી ખોરાકને પણ તમે શુદ્ધ સત્વગુણી ખોરાકમાં બદલી શકો છો. કેવી રીતે બદલી શકાય છે બોલો? ભોગ ધરાવીને. યસ, ખૂબ સરસ માતાજી, ધન્યવાદ. ભગવાનને ભોગ ધરાવીને એ જયારે ટિફિનમાં લઈ જઈ રહ્યા છો તમે, એ બની ગયું શુદ્ધ સત્વગુણ વાળો ખોરાક. તો આવું નાનકડું ફેરફાર આપણે કરી શકાય છે અમુક કલાક સુધી, સારું રહે છે ત્યાં સુધી. તો હવે ઉનાળાની સિઝન આવવાની છે, તમે કહેશો કે ના શુદ્ધ સત્વગુણી બની ગયું, 10-15 કલાક રહીને અમે ખાઈશું તો ચાલે? ના, એ તો હવે આપણે પોતાનું વિવેક પણ થોડોક યુઝ કરીએ કે નહીં, જે તે સમય સિઝન અનુસાર પણ કેટલા કલાક સુધી એ ફ્રેશ રહે છે. તો આમ તો 3 કલાક પહેલા રાંધેલું તમોગુણી છે. આપણે હોટેલમાં જે ખાઈ રહ્યા છે એ વિચાર કરો કેવું છે એ ખોરાક. હોટેલમાં જયારે ગ્રેવી બનાવવામાં આવે છે તો વીકમાં એક જ દિવસે, આખા વીકમાં યુઝ થવાની ગ્રેવી બનાવવામાં આવે છે. વિચાર કરો, ઘરે આપણને પનીરનું શાક બનાવવું હોય ગ્રેવી તૈયાર કરીને, કેટલો સમય જાય છે આપણું શાક બનાવવા માટે જ માત્ર? અને હોટેલમાં તરત 10 મિનિટમાં રેડી થઈને કેમ આવી જાય છે? કારણ કે બધું ગ્રેવી છે એ સાચવેલી છે, એમની રેડી રાખતા હોય છે, 8 દિવસને એક સાથ બનાવી દે છે. તો કેટલો તમોગુણી આપણે ખાઈ રહ્યા છીએ, એ પણ વળી પૈસા આપીને. એક તો આપણે આરોગ્ય છે એની સાથે તો કેટલું મોટું ખિલવાડ કરી રહ્યા છે, એની તો આપણે નુકસાનમાં પહોંચાડી રહ્યા છે, આર્થિક રીતે પણ નુકસાનકારી છે. કારણ કે હોટેલના રેટ કોરોના કાળની પાછળ તો તમને બધાને ખ્યાલ છે કે કેટલા વધી ગયા છે. તો સ્વાદહીન ખોરાક જે છે એ સ્વાધીન હોય છે, બગડેલું હોય છે, દુર્ગંધ મારતું હોય છે, એઠું હોય છે. એઠું ખોરાક ક્યારે પણ શાસ્ત્રો ના પાડે છે કે કોઈનું એઠું ખાવું જોઈએ નહીં. એ દુર્ગંધ મારતું, ઘણા લોકોને સવાલ છે કે માંસ સુધી તો ઠીક છે, માંસાહાર ન કરવું એ સમજી શકાય, ડુંગળી લસણ માટે કેમ ના પાડો છો? કારણ કે ભગવાન અહીંયા કહી રહ્યા છે દુર્ગંધ મારતું. હવે કોઈ અહીંયા છે જે કહી શકે કે ના ના ડુંગળી લસણમાં ક્યાં દુર્ગંધ આવે છે, સરસ મજાની સુગંધ આવે છે? એવું કોઈ છે અહીંયા જે આ દાવો કરી શકે? બધાને ખ્યાલ છે ડુંગળી લસણ છે દુર્ગંધયુક્ત છે. આચાર્યોએ ના પાડી છે કે તમે ભક્તિ માર્ગમાં જો આગળ આવો તો એક તો તમોગુણી છે, તો તમોગુણી જે ખોરાક આપણે લઈએ
તો ભક્તિમાં આગળ વધવા માટે આપણને એ નુકસાનકારક છે. તમે જોતા હશો પહેલાના કાળમાં, જેને પણ ખ્યાલ છે, ગુરુકુલ વગેરે ચાલતા હોય તો ગુરુકુલમાં પણ ક્યારે પણ જે કહેવાય ને કે બાળકો ત્યાં શિક્ષણ લેવા માટે ગયા છે ને, શાસ્ત્ર ભણવા માટે ગયા છે, તો ભણવું છે, કંઠસ્થ કરવું છે, મેમરી એટલી જોઈએ, તો ખૂબ આવશ્યક છે કે તમારું કોન્સન્ટ્રેશન વધે. તો કોન્સન્ટ્રેશન વધતું નથી. આજે સ્મૃતિ છે ઓછી થાય છે ડુંગળી લસણ ખાવાથી. અને તમોગુણી છે તો કામ વાસનાને પણ એ પ્રવૃત્ત કરે છે. એટલા માટે ડુંગળી લસણ જે ભક્તિ માર્ગમાં હોય, આપણે શિક્ષણ માર્ગમાં હોય તો એના માટે ના પાડી દી છે, આચાર્યોએ ના પાડી છે. ભગવદ્ ગીતામાં ભગવાનને એવું નથી કે હવે એક એક વસ્તુનો ગુણ અહીંયા આપણને સમજાવે કે આ ખાવું જોઈએ, આ ખાવું જોઈએ નહીં. આ બધું આપણને આચાર્યો સમજાવે છે. ભગવાને કહી દીધું છે દુર્ગંધ માટે, તો એમાં બધું આવી ગયું. તો અસ્પૃશ્ય વસ્તુઓનું જે બનેલું હોય છે એવું ખોરાક જે છે, તો ભગવાન કહી રહ્યા છે કે તમોગુણી લોકોને એ પ્રિય હોય છે. અહીંયા જો પિઝા ને આપણને નથી ખબર ખાવું જોઈએ શું આપણા માટે ખાવા યોગ્ય છે, પરંતુ જે કીડાઓ હોય છે ને નાના નાના, એમને ખબર છે કે ખાવા યોગ્ય શું છે. આપણા ઘરમાં જો ફ્રૂટ્સ છે, વાત કરતા હતા આપણે કે એક્ટિવ એન્ઝાઇમ્સ એની અંદર હોય છે, લાઈફ ફૂડ જેને આપણે કહીએ, તો એ આપણે મૂકેલું છે ફ્રીજની બહાર, તો તરત જ 2 દિવસની અંદર અંદર આપણે જોઈએ કે એ ખરાબ થઈ રહ્યું છે, કારણ કે એની અંદર જે કીડા છે, જે જંતુઓ છે આવી ગયા છે. સૂક્ષ્મ જીવાણુને પણ ખબર છે મારા માટે ખાવા યોગ્ય શું છે. એ પિઝાની અંદર ક્યારે પણ થતા નથી. જલ્દીથી તમે જો તો પિઝા જેવી વસ્તુમાં જોવા મળે નહીં, પરંતુ આપણને ખબર નથી, મનુષ્યોને જ ખબર નથી કે ખાવા જેવું શું છે અને જે ન ખાવા જેવી વસ્તુ છે, જે સડેલી બગડેલી પૈસા દઈને આપણે લઈ રહ્યા છીએ. વિચાર કરો, આપણને ખ્યાલ નથી. તો જે ખાઈએ ને આપણે એ આપણે બની જઈએ છીએ. યુ આર વોટ યુ ઈટ. તો એ આપણે બની જતા હોય છે. એટલે ખૂબ જ ધ્યાનપૂર્વક આપણું ખોરાકનું ચયન આપણે કરવું જોઈએ. આપણે તો નીકળ્યા છે ઘરથી બહાર ને તરત જ વડાપાઉં દેખાયું, ખાઈ લીધું. ચલો, કચ્છમાં છો, ગુજરાતમાં છો તો દાબેલી દેખાઈ, ખાઈ લીધું છે. તરત જ આપણે તો ખાઈ લેતા હોય છે. વિચારતા નથી કોના હાથનું બનેલું છે, કેવી જગ્યા છે, પવિત્રતાનું ધ્યાન રાખેલું હતું કે નહીં, ભગવાનને ભોગ લગાવેલું હતું કે નહીં. પછી આપણે કહીએ કે ના, ગુસ્સો મને ખૂબ આવી જાય, કંટ્રોલ જ નથી થાય મારો ગુસ્સો. તો ક્યાંથી થાય? જ્યારે આપણે ખોરાક એ મુજબનું લીધેલું છે, ભક્તિમાં મન લાગે નહીં, કોન્સન્ટ્રેશન છે એ ઓછું થઈ જાય છે. તો હવે ભગવાન જે આપણને સમજાવી રહ્યા છે એ યજ્ઞ વિશે. યજ્ઞ પણ 3 ગુણમાં અવસ્થિત આપણને કહેવાના છે. તો જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને કરવામાં ફળની આકાંક્ષા રહિત, કે ના આ મારું કર્તવ્ય છે અને આની બદલામાં મને કઈ જોતું નથી, આવી રીતે જો યજ્ઞ કરો છો તો એને કહેવાય છે સાત્વિક. વિચાર કરો, યજ્ઞ જે સ્વાહાવાળું યજ્ઞ છે એ કરવા માટે આટલું તો ખર્ચો કરવાનો છે તમારે. મોટી એવી લિસ્ટ તમને જે પંડિતજી છે એ થમાવી દે છે. આટલું બધું સામાન લઈ આવો, પછી આટલું મોટું આયોજન કરો, એટલા લોકોને તમે જમવા માટે બોલાવી રહ્યા છો, કેટલું બધું ખર્ચો છે, પંડિતજીની દક્ષિણા એટલી આપવાની છે તમારે, તો સમય એટલું જઈ રહ્યો છે, કેટલી તો પ્રિપરેશન છે, કેટલા દિવસથી કરવાની હોય. આવી રીતે યજ્ઞ કરી અને પછી જો તમને કહું હું કે ના, શાસ્ત્રો કહે છે કે નિષ્કામ ફળની આકાંક્ષા વગર કરો આવા યજ્ઞ. પોસિબલ છે? ઇઝ ઇટ પોસિબલ? કેટલા લોકો કરાવશે પછી આવી રીતે યજ્ઞ કે ના, ફળની આશા તો રાખવાની નથી, બસ એમ જ કર્તવ્ય છે એટલે યજ્ઞ કરીએ છીએ. ચલો, કોણ કરાવશે તમારામાંથી? માત્ર કર્તવ્ય માટે યજ્ઞ આપણે જોતા હોય છે. પ્રેક્ટિકલી ઇટ ઇઝ નોટ પોસિબલ. ક્યાંય આપણને જોવા મળતું નથી કે ના, બસ કર્તવ્ય માટે યજ્ઞ કરી રહ્યા છે. આપણે તો જે કઈ યજ્ઞ કરીએ એની પાછળ આપણી કઈ ને કઈ મનોકામના છે. અમે તો યજ્ઞ કરી રહ્યા છીએ, વાસ્તુ પૂજનનો યજ્ઞ કરી રહ્યા છીએ. શું કામ? તો વાસ્તુ પુરુષ અમારા ઉપર પ્રસન્ન થાય, વિષ્ણુજીની કૃપા મળે, અને અમે જે વાસ્તુમાં રહી રહ્યા છીએ સુખ શાંતિ આરોગ્યપૂર્વક અમે રહી શકાય છે. નવચંડીનું હવન કરી રહ્યા છે તો દેવી અમારા ઉપર પ્રસન્ન રહે, અમારા ઉપર કૃપા દ્રષ્ટિ રહે. આવી કઈક ને કઈક એની પાછળ મનોકામના છે આપણે રહેલી છે. આ પણની ઈચ્છા વગર કેટલા જણ છે આપણામાંથી જે કરાવતા હશે કે નિયમિત રૂપથી યજ્ઞ કરાવીએ છે, કોઈ પણની ઈચ્છા નથી. તો એ સંભવ પણ નથી અને ભગવાન પણ ના પાડી છે. સત્વ ગુણમાં છો તો પણની ઈચ્છા વગર તમારે કરવું જોઈએ, એ કર્તવ્ય સમજીને. પરંતુ આપણે વાત કરી રહ્યા છે કે ભણવાનું 3 ગુણમાં છે આજે, પરંતુ કરવાનું એમાંથી એક પણ નથી, કારણ કે આપણે ભૌતિક ચક્રમાં ફસાવી રહે છે. આપણે ભગવાનના ધામની પ્રાપ્તિ કરવી છે તો ગુણાતીત અવસ્થા શુદ્ધ સત્વ ગુણમાં જે છે એ કરીશું. તો યજ્ઞની વાત થઈ રહી છે. કેવું યજ્ઞ કરીશું આપણે? બોલો. શુદ્ધ સત્વ ગુણમાં કયું યજ્ઞ છે? આપેલા છે. હરે કૃષ્ણ. માળા. ભગવાનના નામનું જપ કરીશું તો જપ યજ્ઞ.
આપણું યુગનું ધર્મ પણ છે ને, વાત કરી ગયા છે આપણે વારંવાર. તુલસીદાસજી પણ કહી ગયા છે ને, કલિયુગ કેવલ નામ આધારા. તુલસીદાસજીના નામમાં તો એટલી શ્રદ્ધા હતી કે તુલસીદાસજી શું કહે છે પોતાના પદમાં, પોતાના જે એમણે લખેલા છે એમાં શું કહી રહ્યા છે તુલસીદાસજી, કે જે કોઈ પણ નામ લઈ રહ્યા છે, નામ જપ જે કરે છે, તો तुलसीदास કહે છે કે જેના મુખથી, તુલસી जिनके मुख से धोखे हूं निकसत नाम, કે જેના મુખથી ધોખેથી એટલે કે છલ કપટથી પણ ભૂલથી પણ ભગવાનનું નામ જપ જો થઈ ગયું તો ઉનકે પગ કી પગ તરી મેરે તન કો ચામ. વિચાર કરો તુલસીદાસજીની કેટલી શ્રદ્ધા છે નામ ઉપર, નામ જાપકો ઉપર. કહી રહ્યા છે કે જે ખોટા ભાવથી પણ ભગવાનનું નામ લઈ રહ્યા છે, ભૂલેથી પણ ભગવાનનું નામ લઈ રહ્યા છે, એવા લોકોના પગની મોજડી બનવા માટે હું મારા તનનું જે ચામડું છે એ પણ આપવા તૈયાર છું. કેટલી શ્રદ્ધા છે એમની નામ જપ. વિચાર કરો. તો આ યુગમાં આપણે છીએ કલયુગમાં, તો એનો યુગ ધર્મ પણ છે. નામ જપ તો યજ્ઞ આપણે કરી શકાય છે, જે શુદ્ધ સત્વગુણમાં છે એને કરવાનું છે. રોજ એક માળા આપણે એટલીસ્ટ કરી શકાય છે. અને બીજો શિલા પ્રભુપાદજી જે અહીંયા કરી રહ્યા છે, જે ભોજન બનાવતા હતા જયારે વિદેશમાં હતા ને, અમેરિકામાં, તો વિચાર કરો બધા લોકો, એ તો એ વખતે ભક્ત પણ બન્યા નહોતા, તો કોઈ મદદ કરવા આવે નહીં. જેટલા ભક્તો એમને પ્રવચન સાંભળવા આવતા હતા ને, એ બધા માટે પ્રસાદ બનાવતા હતા. અને એવું નહીં કે બસ દાળ ભાત બનાવી દીધા, ખીચડી બનાવી દીધી, થઈ ગયું. આખી રસોઈ બનાવતા, દાળ ભાત પૂરી શાક, એની સાથે સાથે ગુલાબજામુન પણ બનાવતા હતા, રસગુલ્લા બનાવતા હતા, જે વિદેશી લોકોને ખૂબ પસંદ હતા. તો એ તો પ્રસાદની લાલચમાં જ ત્યાં આવતા હતા. એમને તો શરૂઆતમાં જયારે આવ્યા ત્યારે પ્રવચન સાંભળવામાં એટલો રસ નહોતો, પરંતુ પ્રસાદમાં ખૂબ રસ હતો. શિલા પ્રભુપાદજી સરસ મજાનું રસોઈ બનાવી. એવું નહીં કે આટલા લોકોનું 25-30 જણનું રસોઈ બનાવી રહ્યા છે, કલાકોના કલાકે રસોડામાં જ છે આપણા અહીં, એવું નથી. જયારે શિલા પ્રભુપાદજી રસોઈ બનાવી રહ્યા છે, માત્ર 1 કલાકની અંદર એમની બધી એટલા જણની રસોઈ બની જાય છે. અને પછી બધા માટે રસોઈ બનાવી. અને એ વખતે એ લોકો તો ભક્ત નહોતા, તો જમીને એઠા વાસણ મૂકીને આમ જ જતા રહે. તો વિચાર કરો પ્રભુપાદજી પછી એઠા વાસણ પણ એ લોકોના ઘસતા હતા, સાફ કરતા હતા. તો ભગવાનને ભોગ ધરાવી સરસ મજાનું, અને પછી એનું જે વિતરણ છે ભક્તોમાં કરતા હતા. આ જે યજ્ઞ છે એ છે શુદ્ધ સત્વગુણ. પરંતુ હે શ્રેષ્ઠ જે યજ્ઞ અમુક દુન્યવી લાભ માટે, મેં કીધું ને કે નવચંડી હવન કરીએ, બદલામાં અમને બસ અમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અમને જોઈએ છે. વાસ્તુનો હવન અમે કરીએ, પરંતુ આ વાસ્તુ છે અમને ફળદાયી નીવડે, આવી બધી આકાંક્ષાઓ છે એની સાથે જો કરવામાં આવે છે, અથવા તો દુન્યવી લાભ કે ગર્વ ખાતર કરવામાં આવે છે. ઘણા જગ્યા આપણે જોઈએ ને કે ગર્વ ખાતર યજ્ઞ કરવામાં આવે છે, કે અમારા પડોશી યજ્ઞ કર્યું, પંડિતો છે ક્યાંથી આવ્યા હતા, અચ્છા ગુજરાતથી બોલાવ્યા, હું તો છેક કાશીથી બોલાવી શકે. પછી તો દક્ષિણા કેટલી આપી હતી, આટલી આપી છે, 30,000 આપી, હું તો 50,000 આપીશ દક્ષિણા. તો કેટલા લાખનો ખર્ચો કર્યો હતો, હું તો આટલા લાખનો ખર્ચો કરીશ. આવી રીતે જે આપણે કરીએ દેખાડા માટે, ગર્વ ખાતર, તો ભગવાન કહે છે કે આવો જે તમારો યજ્ઞ છે ને એ રજોગુણી છે. તો તમોગુણી કયું છે? તો શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને, શાસ્ત્રોમાં જેનું વર્ણન બતાવેલું છે એનું ઉલટો કરવાનું. તમોગુણનું સૌથી મોટું જે આપણે કહેવાય ને કે વીક પોઈન્ટ છે, કે જે શાસ્ત્રમાં આપેલું હશે એનું ઉલટો કરવાનું. પ્રસાદ વહેંચ્યા વિના, વૈદિક મંત્રોનો ઉચ્ચારણ કર્યા વગર, અને પુરોહિતોને ઉચિત જે દક્ષિણા છે એ આપ્યા વિના, ને શ્રદ્ધા વગર જે કરવામાં આવે છે તેને તામસી યજ્ઞ કહેવાય છે. તો અહીંયા ઉદાહરણ આપેલું છે. કોણ છે અહીંયા? કયા અસુરનું ઉદાહરણ છે તામસી યજ્ઞ માટે? હરે કૃષ્ણ. કોનું ઉદાહરણ છે? કઈ ઘટના કઈ છે એ બોલું, નામ બોલું ઘટનાનું. હરે કૃષ્ણ માતાજી. હા જી બોલો બોલો. જી કોણ છે? માતાજી બોલતા હતા ને. ભસ્માસુર. હા ભસ્માસુર છે. હા તો ભસ્માસુર છે, એને પણ યજ્ઞ કર્યો હતો. કે કેવો યજ્ઞ કર્યો હતો? તો પોતાના શરીરના એ જે માંસ હોય છે ને એ ટુકડાઓ કાઢી કાઢીને યજ્ઞમાં હોમી રહ્યો હતો, શિવજીને પ્રસન્ન કરવા માટે. અને શિવજી આપણે અત્યારે જ વાત કરીએ, શિવજી કેવા છે? આશુતોષ છે. જે માગે એને આપી દે છે, એની ઈચ્છા આ લઈ જા, શું જોઈએ છે બધું લઈ જા. અને પોતે કેવા છે? સરસ વૈરાગી, ભગવાનના નામમાં એમની રુચિ છે. તો વાસ્તવમાં જો શિવજીના આપણે ભક્ત હોઈએ
તો શિવજીને આપણે શું માંગવું જોઈએ કે હે શિવજી, તમને ભગવાનના નામમાં કેવું રસ છે, એવી ભક્તિ અમને પણ આપો ને. તો શિવજી ખૂબ પ્રસન્ન થાય છે અને આપણને એ આપે છે. આપણે વાત કરી હતી શિવજીની કૃપા વગર કૃષ્ણ ભક્તિ મળવી અઘરી છે, અસંભવ છે. અહીંયા ભસ્માસુરે જયારે આવી બધી માંસના ટુકડા નાખી રહ્યો હતો, શિવજી પ્રસન્ન થયા નહીં, કારણ કે જાણતા હતા અસુર છે, કઈ ને કઈ આવું જ માગશે, ઉપાધિ કરાવી દેનાર. શિવજી આવ્યા નહોતા હજી, તો પછી શું કર્યું? છેલ્લે એને તો પોતાનું જે માથું છે ને એ જ કાપવાની તૈયારી છે, જો અહીંયા પિક્ચરમાં જોઈ શકાય છે, અને એ હોમી દેવાની એની તૈયારી હતી. ત્યારે પછી શિવજી હવે કરે શું? ન ઈચ્છા હોય તો પણ આપવું પડે. શિવજી આવી જાય છે અને રોકે છે એને આવું કરતા. એ કહે છે કે વરદાન માંગ. તો આ ભસ્માસુરે વરદાન માંગેલું. શું માગ્યું? કે હું જેના પણ માથા ઉપર હાથ મૂકી દઉં તો એ તરત જ બળીને ભસ્મ થઈ જાય. આસુરી વૃત્તિ છે તો શું માંગ્યું? આવું જ માંગે. તો શિવજી કહી દે છે તથાસ્તુ. ને પછી એના મનમાં એવું થાય છે કે પાર્વતી શિવજીના પાછળ પાછળ જાય છે કૈલાસ લોકમાં, અને ત્યાં જયારે પાર્વતીજીને જોઈ છે તો એના મનમાં આસુરી પ્રવૃત્તિ એની ફરીથી જાગી જાય છે, અને એના મનમાં થાય છે કે ના, પાર્વતીજી કેટલા સુંદર છે, એ તો મારી સાથે હોવા જોઈએ. તો હવે શિવજીનું શું કરાય? તો એક કામ કરું, મને ટેસ્ટ પણ કરવું છે, આજે મારે વરદાન મળ્યું છે એ કામ કરે છે કે નહીં. તો શિવજીના માથા ઉપર જ હાથ મૂકી દઉં. અને જ્યારે એને વરદાન મળ્યું ને ત્યારે જ એકચ્યુઅલી એને ઈચ્છા કરી કે શિવજીના માથા ઉપર જ હાથ મૂકીને જોઉં છું કે કામ કરે છે કે નહીં વરદાન. ત્યારે શિવજી કૈલાસ ઉપર જતા રહ્યા તો પાછળ પાછળ ભસ્માસુર ગયો, પાર્વતીજીને જોઈને મોહિત થઈ ગયો. અને પછી એ સમય પછી વિષ્ણુજી છે એ પોતે આવે છે મોહિની અવતાર લઈને. અને મોહિની અવતારમાં જયારે વિષ્ણુજી આવ્યા છે તો શું કરી રહ્યા છે? હવે આવીને મોહિની અવતાર કેવું છે ભગવાનનું, જે કોઈ જોઈ એ મોહિત થઈ જાય છે. ભસ્માસુર પણ મોહિત થઈ ગયો અને આવીને અમુક જાતનું નૃત્ય કરે છે અને કહે છે કે હું જેવી રીતે કરીશ ને એવું તારે કરવાનું. ભસ્માસુર તૈયાર થઈ ગયો તરત જ, કારણ કે મોહિત થઈ ગયું હતું ઓલરેડી. તો અમુક ડાન્સની સ્ટેપ કરે છે મોહિની અવતારમાં ભગવાન, અને પછી એક સ્ટેપ કરતા કરતા એવું કરે છે કે પોતાના માથા ઉપર હાથ. સેમ વે ભસ્માસુર, તો એની તો મતિ ચાલી રહી નહોતી કારણ કે મોહિત થઈ ગઈ હતી. તો એ પણ અમુક ડાન્સ સ્ટેપ કરીને પછી જોયું મોહિની અવતારમાં ભગવાને આમ મૂકી તો પોતે પણ પોતાના માથા ઉપર હાથ મૂકી દીધું અને તરત જ પોતે જ બળીને ભસ્મ થઈ જાય છે. તો આવા યજ્ઞો કરતા હોય છે. તો ફાયદો શું છે? આપણે લાગે આવા અઘરા યજ્ઞો કર્યા છે તો ભગવાન પ્રસન્ન થઈ ગયા છે, અધમ યોનિ પ્રાપ્ત થાય છે. પછી હવે તપની વાત કરી રહ્યા છે. તપ તો પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી. જો 17મા અધ્યાયનું 14મો શ્લોક પણ આપણા બાળકોને આપણે સારી રીતે સમજ્યા છીએ, આપણા બાળકો સારી રીતે સમજ્યા છે. તો અત્યારે આજકાલ જે આપણે વૃદ્ધાશ્રમની જે સૌથી મોટી સમસ્યા છે જે દેખાઈ રહી છે એ તરત જ બંધ થઈ જશે. કારણ કે ભગવાને શું કીધું છે વિચાર કરો. ભગવાને કીધું છે પરમેશ્વર. એક તો પૂજા કોની કોની કરવી જોઈએ? સૌથી પહેલા પરમેશ્વર. બીજા નંબર ઉપર કીધું છે બ્રાહ્મણો. બ્રાહ્મણ કોણ છે? તો જે બ્રાહ્મણ એને કીધા છે કે જે બ્રહ્મ જાનંતી, કે બ્રહ્મને જે જાણે છે. બ્રહ્મ એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જે જાણે છે એ કહેવાય બ્રાહ્મણ. આવતીકાલે હજી ડિટેલમાં ચર્ચા કરીશું. બ્રાહ્મણ કોણ છે? બ્રાહ્મણના ઘરમાં જન્મ લેવાથી બ્રાહ્મણ બનતા નથી. બ્રાહ્મણના ગુણો છે તમારી પાસે તો તમે બ્રાહ્મણ કહેવાઓ છો. આવા બ્રાહ્મણોની પૂજા કરવા માટે કીધું છે. ગુરુ. ગુરુ પણ સાચા ગુરુ આપણે ભણી ગયા છે. ભગવત ભક્તિમાં જે વધારો કરવામાં મદદ કરે છે, કૃષ્ણ સાથે વિસરાયેલો સંબંધ પુનઃ સ્થાપિત કરવામાં જે મદદ કરે છે એ છે સાચા ગુરુ. આવા ગુરુની પૂજા કરવી છે અને માતા પિતા જેવા વડીલોની પૂજા કરવા માટે કહે છે ભગવાન છે. ઠીક છે કે પૂજા આપણાથી ન થાય તો આપણે એમને નમસ્કાર તો રોજ કરી શકાય કે નહીં? તો જરૂરથી આપણે નમસ્કાર કરવું જોઈએ. આપણા બાળકોને જયારે આ જ્ઞાન આપીશું તો એમને પણ ખબર પડશે કે નહીં, ભગવદ્ ગીતામાં તો ભગવાન પોતે કહી રહ્યા છે કે મારે મારા માતા પિતાની સેવા કરવી જોઈએ. આજકાલ ખૂબ અલગ અલગ પેરેન્ટિંગના અને બધા સેશન ખૂબ જોવા મળી રહ્યા છે આપણને. આ બધું કઈ કરવાની આવશ્યકતા નથી. એક ભગવદ્ ગીતાના શરણે આવી જઈએ, બધું જ જ્ઞાન ત્યાંથી આપણને મળી રહે છે. પ્રણામનું ખૂબ મહત્વ છે. તો જ્યારે જ્યારે ભગવાનના સમક્ષ જઈએ પ્રણામ કરવા જોઈએ, બ્રાહ્મણોને પ્રણામ કરવા જોઈએ, ગુરુદેવને દંડવત પ્રણામ. 2 પ્રકારના પ્રણામ હોય છે. પ્રભુજીઓ જે કરે છે દંડવત અને માતાજીઓ જે કરે છે એ પાંચન. વડીલો સમક્ષ છે ત્યારે પણ પ્રણામ કરવા જોઈએ, ખૂબ આવશ્યક છે. પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. શરીરના તપો આ બધાને ભગવાને કીધું છે. આ બધા ગુણોની ચર્ચા ડિટેલમાં આપણે કરી ગયા છે એટલે વારંવાર કરીશું નહીં. પવિત્રતા એટલે બાહ્ય આભ્યંગ જોયું છે, શરીરની સ્વચ્છતા, મનની સ્વચ્છતા જપ કરવાથી આવે છે. સરળતા, ભગવાનના ભક્તો કેવા છે? ખૂબ સરળ હોય છે.
ગઈકાલે ખૂબ ડિટેલમાં ચર્ચા કરી ગયા હતા આપણે કે સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ એ મુજબ જીવનારા ભગવાનના ભક્તો હોય છે, સરળ સ્વભાવના હોય છે, કૃષ્ણને ગમે છે એવા ભક્તો. બ્રહ્મચર્યનું પાલન અને અહિંસાનું પાલન આ બધું શરીરનું તપ છે. અહીંયા પ્રણામ બતાવેલા છે, જો માતાજી માટે પાંચા, પ્રભુજી માટે દંડવત. સત્ય, હવે વાણીનું તપ છે એ ભગવાન જણાવી રહ્યા છે. તપના 3 પ્રકાર કીધા છે, શરીરનું તપ, વાણીનું તપ અને પછી મનનું તપ. તો શરીરનું જાણી ગયા, હવે વાણીનું તપ અહીંયા કહે છે. તો કેવું છે? સત્ય બોલવું જોઈએ સદૈવ. પછી તો પ્રિય લાગે એવું, આપણે થાય કે ના સત્ય તો હું પણ બોલું ને પ્રિય લાગે એવું પણ બોલું. કઈ ચર્ચા છે આપણી પાસે? શેર માર્કેટની. શેર માર્કેટની ચર્ચા અમે કરીશું. સત્ય પણ છે, પ્રિય લાગે એવું પણ છે, સામેવાળાને આનંદ પણ આવે છે સાંભળવામાં. અથવા તો અમે ક્રિકેટ મેચ છે એની અમે કોમેન્ટ્રી છે એની વિશેની ચર્ચા કરી આપણે. સત્ય પણ છે અને પ્રિય લાગે એવું પણ છે. તો ઉભા રહો. આગળ ભગવાન કહે છે કે હિતાવ. હિતાવ છે એ સામેવાળા વ્યક્તિ માટે બીજુનું હિત કરી શકે છે. હિતાવ એટલે કે જે ભગવત પ્રાપ્તિ, આધ્યાત્મિક ઉન્નતિ જે કરાવી દે એ. તો હિતાવ છે કે નહીં? ક્રિકેટની કોમેન્ટ્રી હિતાવ છે, શેર માર્કેટની ચર્ચા હિતાવ છે નહીં. અને બીજું છે કે ઉદ્વેગ ન પમાડનારા વચનો બોલવા. ઘણા લોકો છે હું તો જે કઈ છે ને મોઢા ઉપર બોલી દઉં, ખૂબ સ્ટ્રેટ ફોરવર્ડ છું. તો આવું સ્ટ્રેટ ફોરવર્ડ બનવા માટે કૃષ્ણ ના પાડે છે. સ્ટ્રેટ ફોરવર્ડ બનીને તમે ગમે તેનું મન દુભાવી દો છો, કૃષ્ણને નથી ગમતું. વિચાર કરીને બોલવું જોઈએ આપણે જયારે વાણીનો પ્રયોગ કરી રહ્યા છીએ ત્યારે. સામેવાળાને આપણી વાણી સાંભળીને તરત જ આમ ગુસ્સો ના આવી જવું જોઈએ. બોલવું કેવી રીતે ને એ પણ કૃષ્ણ આપણને ભગવદ ગીતામાં શીખડાવી રહ્યા છે. તો અને સૌથી ઇમ્પોર્ટન્ટ જે છે એ છે કે વૈદિક ગ્રંથનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. તો આ બધા જે ગુણો છે ને ખૂબ અઘરું છે. કલયુગમાં આપણે છીએ, સત્ય બોલવું ખૂબ અઘરું છે. બીજાને પ્રિય લાગે એવા વચનો બોલવા. આપણે તો સટાક કરીને મનમાં જે આવે એ હું તો બોલું. એ આવું કઈ હું વિચારું નહીં કે બીજાને પ્રિય લાગે છે કે નહીં, પછી બીજાને ઉદ્વેગ પમાડે છે કે નહીં, હિતાવ છે કે આટલું બધું કોણ વિચારે? અમે તો મનમાં આવે એ બોલી દઈએ. અઘરા છે આ બધા જે ભગવાને ગુણ કીધા છે એ. પરંતુ જો આપણે આ કરી દઈએ, કયું કે વૈદિક ગ્રંથનું પઠન પાઠન કરીએ, એવરીડે ભગવદ ગીતાના ક્લાસ કરીએ, વાંચન કરીએ, ભાગવતમનું શ્રવણ કરીએ આપણે, તો આ બધા ગુણો જે અઘરા લાગી રહ્યા છે એ પણ સરળ બની જાય છે. વાણીનું તપ આપણે પણ કરી શકાય છે. અને મનનું તપ હવે કહી રહ્યા છે સૌથી અઘરું જેને માનવામાં આવી છે એવું. કયું? સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ. આ બધા મનના તપો કીધા છે. સાંભળવામાં જેટલા સરસ લાગી રહ્યા છે અને જેટલા સરળ લાગી રહ્યા છે એવા એ નથી. આચરવામાં ખૂબ જ ડિફિકલ્ટ છે. તો મન અઘરું છે. આમ પણ મન ઉપર વશ કરવું 6ઠ્ઠા અધ્યાયમાં અર્જુનજીએ પણ કીધું હતું. તો કરવું શું છે આપણે? તો આપણે જયારે શરીરનું તપ કરીશું, વાણીનું તપ કરીશું, તો પછી ધીરે ધીરે મન છે એ કૃષ્ણની સેવામાં લાગી જશે અને મનનું પણ તપ છે એ થઈ જશે. તો દુન્યવી લાભની ઈચ્છા ન કરનાર તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ છે એને સાત્વિક તપ કહેવાય છે. શરીરનું, વાણીનું અને મનનું તપ જે આપણે ભણ્યા છીએ, તો એના બદલામાં કોઈ ફળની આકાંક્ષા નહીં અને ભગવાનની જ પ્રસન્નતા હોય તો એને ભગવાને કીધું છે સાત્વિક ગુણ. હવે એના કરતા પણ ઉપરનું છે શુદ્ધ સત્વ ગુણમાં. તો આપણે જયારે એકાદશીનું વ્રત કરી રહ્યા છીએ, ભગવાનના આવિર્ભાવ દિવસો હોય છે. થોડાક દિવસ પહેલા વારા અવતાર આવિર્ભાવ દિવસ હતું, પછી જન્માષ્ટમી જયારે હોય છે, ગૌર પૂર્ણિમા આવી રહી છે, ચૈતન્ય મહાપ્રભુનો આવિર્ભાવ દિવસ. એ સમય જયારે વ્રત કરી રહ્યા છે તો શરીરનું તપ આપણું કહેવાય છે. મનનું તપ તમને બધાને ખ્યાલ અત્યાર સુધી તો આવી ગયું હશે. કયું છે મનનું તપ? બોલો. શુદ્ધ સત્વગુણમાં. હરે કૃષ્ણ. મનનું તપ કયું છે શુદ્ધ સત્વગુણમાં? હરિનામ જપ યજ્ઞ. જપ યજ્ઞ. ખૂબ સરસ. જપ કરીએ એ મનનું તપ છે. શરીરનું તપ આપણે વાત કરી અને વાણીનું તપ જ્યારે આપણે ભગવદ ગીતાની ચર્ચા કરીશું, ભાગવતમની કરીશું તો વાણીનું તપ. અને શરીરના તપમાં હજી અહીંયા એક્ઝામ્પલ આપેલા છે. કયા કયા આપેલા છે? વૃંદાવન પરિક્રમા છે, ગોવર્ધન પરિક્રમા છે, માયાપુરની પરિક્રમા છે. અત્યારે યાત્રા થવાની છે વૃંદાવન, તો ભક્તો જયારે મળીને સાથે મળીને કરી રહ્યા છે પરિક્રમા, એ બધી શરીરના તપમાં આવે છે. શુદ્ધ સત્વ ગુણમાં જેને ગણવામાં જે તપ દંભપૂર્વક તથા સત્કાર સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી કહેવાય છે. અને કેવું છે તો ચંચળ તથા અશાશ્વત હોય છે. રજોગુણમાં કરવામાં આવેલી તપસ્યા કેવી છે?
તો બદલામાં કઈ ને કઈ મેળવવાની ઈચ્છા છે. શું મેળવવું છે તમારે? એક તો દંભ, દેખાડો છે. જે કંઈ પણ તપ કરી રહ્યા છો એની પાછળ પણ દેખાડો છે કે ના બધા લોકો મને ભક્ત માનવા લાગે. પછી સત્કાર, સન્માનની ઈચ્છા છે. મારી તો જય જયકાર થવી જોઈએ બધી જગ્યાએ. જો આટલું બધું તપ કરી શકે છે આ તો આવી રીતે કરવામાં આવે તો ભગવાને રજોગુણ કીધું છે. તમોગુણી તો મૂર્ખામીને વશ થઈને આત્મ ઉત્પીડન માટે અથવા તો બીજાનો વિનાશ કરવા માટે કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. અસુરો એ જ કરતા હતા કે નહીં? આટલું અઘરું આપણે વાત કરીએ કે અત્યારના જે આપણને જોવામાં આવે ને મોટા યોગીઓ છે એ પણ એવું અઘરું તપ કરી શકે નહીં. એટલા અઘરા તપ કર્યા પરંતુ ફાયદો શું છે? કારણ કે બદલામાં એમ શું કરી રહ્યા છે તો બીજાઓનો વિનાશ કરવાની તૈયારી છે. હવે હિરણ્યકશિપુ માંગે છે કે અમરત્વ જોઈતું હતું, મળ્યું તો નહીં. અમરત્વ માટે આટલું બધું તપસ્યા કરી, શું કામ? તો અમરત્વ મળી જાય મને, પછી હું બીજાને હેરાન કરીશ, આ બધું હું ભોગવીશ પોતે, પછી સ્વર્ગમાં જઈશ, દેવતાઓને હેરાન કરીશ, અહીંયા પ્રજાને હેરાન કરીશ. આવું બધું એની પાછળની એમની ઇન્ટેન્શન હોય છે, ઉદ્દેશ્ય હોય છે. તો એટલા માટે કૃષ્ણ કહે છે તમોગુણ વાળું છે. હવે દાન વિશે સમજાવી રહ્યા છે કે જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના દાન આપી. ઘણા લોકોને એની અંદર પણ છે કે ના મારું શું ભલું થશે. આપણે કહીએ ને કે આવી આવી સંસ્થા ચાલે છે અથવા તો આ જગ્યા છે, જો સરસ મજાનું મંદિર બની રહ્યું છે, દાન કરો તમે, તો આપણને જ કહેશે કે દાન કરી અમે, અમારો શું લાભ છે? બીજું કઈ નહીં તો એમાં ટેક્સ જે છે એમાં કઈક સહુલિયત મળશે ખરી તમારી રીતે દાન કરીએ તો? એવી બદલાની ઈચ્છા હોય છે, તે હોવી જોઈએ નહીં. યોગ્ય સ્થાને તથા સમય અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ગણાય છે. ખૂબ મહત્વનું છે સ્થાન, સમય અને કઈ વ્યક્તિને આપી રહ્યા છો. ઘણા લોકોને છે દાન આપ્યું ને અમારી ભાવના તો સારી હતી, અમે આપી દીધું દાન, તો પછી આપણને થાય કે અમારી સાથે કેમ થયું? તો ભગવાને પહેલા જ ભગવદ ગીતામાં કીધું છે કર્મની આટી ગોટીને સમજવું મુશ્કેલ છે. આપણે તો ગુજરાતમાં છીએ તો એક તો સારી કહેવાય આમ તો કે દાન કરવાની ખૂબ આપણને ટેવ હોય છે. તરત જ સિગ્નલ ઉપર છીએ, કાંચ નીચે કરીને કોઈને પણ આપી દઈએ. પરંતુ વિચાર કરો એ દાન સાથે જે આપણે આપેલું છે એ વ્યક્તિ જઈને એ દાન સાથે તમારા 50-100 રૂપિયા સાથે જઈને જો દારૂ લઈ આવે, દારૂનું સેવન કરે, અલ્કોહોલનું સેવન કરી રહ્યો છે, પોતાના ઘરમાં જઈને પત્નીને મારી રહ્યું છે, બાળકોને પીડા આપી રહ્યું છે, તો એ જે કૃત્ય એને કર્યા એટલો જ પાપ છે એ દાન આપનારને પણ થાય છે. તો એટલા માટે ખૂબ વિચાર કરીને દાન પણ આપવું જોઈએ. કલયુગમાં છીએ આપણે જોતા હોય છે કે ખૂબ ગલત વેમાં પણ ઘણા બધા કિસ્સાઓ આપણને બધાને ખ્યાલ જ છે કે બાળકોને ચોરી કરવામાં આવે છે, હાથ પગ કાપી દેવામાં આવે ને એમને ભિક્ષા માંગવા માટે પ્રેરિત કરવામાં આવે છે. આવું બધું મોટી મોટી સિટીઝમાં ખૂબ ઇઝીલી અત્યારે થઈ રહ્યું છે. તો ખૂબ આવશ્યક છે કે યોગ્ય સ્થાને, યોગ્ય સમય, યોગ્ય વ્યક્તિને આપણે દાન આપીએ. એને સત્વગુણી કીધું છે, પરંતુ આપણે તો એનાથી પણ ઉપર એટલે કે શુદ્ધ સત્વગુણમાં દાન કરવાનું છે. ભક્તો કરતા હોય છે, ભગવદ ગીતા ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યા છે, તો આવું બધું જે દાન છે મંદિરના નિર્માણ માટે કરતા હોય છે, તો આવું દાન છે એને કહેવાય છે શુદ્ધ સત્વગુણ. આપણો સરસ મજાનો શ્રી રાધા ગોવિંદજીનો ટેમ્પલ આમ તો બની ગયું છે, પરંતુ બીજી બધી જે ગૌશાળાની જે એક્ટિવિટી છે, ભગવદ ગીતાની ત્યાં કોલેજ બનવા જઈ રહી છે, ત્યાં ગેસ્ટ હાઉસ બની રહ્યું છે, આ બધું હજી અંડર કન્સ્ટ્રક્શન છે. તમને હું વિનંતી કરીશ કે જયારે દાનનો વિષય આવી રહ્યું છે, જો 17મા અધ્યાયમાં, ત્યારે મારે સમજાવવી તમને એક ફરજ છે કે કયા સ્થાને યોગ્ય દાન કહેવાય છે. એનો અર્થ એ બિલકુલ નથી, તમે એવું બિલકુલ મનમાં નહીં લેતા કે ડે 1માં તો કીધું હતું ફ્રી ઓફ કોસ્ટ છે, આ જે ક્લાસીસ છે 1 રૂપિયો પણ તમને નથી આપવાનો. જોયું હવે કહી રહ્યા છે કે નહીં આપવા માટે, એવો એનો અર્થ નથી. એનો અર્થ એટલા માટે જ કહું છું કારણ કે મેં પહેલા જ વાત જેમ કરી કે આપણે બધા ગુજરાતીઓ છે, આપણને હોય છે કે દાન આપવાની પ્રવૃત્તિ. શાસ્ત્રો પણ કહે છે ને આપીએ ને એટલું જ વધારે મળે છે. બીજો છોડી દો, તમે એક સામાન્ય બિઝનેસનું ઉદાહરણ લઈ લો. ઇન્વેસ્ટ કરીએ જેટલું વધારે ઇન્વેસ્ટમેન્ટ એટલું જ વધારે રિટર્ન મળવાની પોસિબિલિટી વધારે થાય છે. તો આમ પણ પ્રકૃતિનો નિયમ છે, જેટલું તમે આપશો એટલું જ તમને એટલા ઘણું વધારે તમને રિટર્નમાં મળશે. તો યોગ્ય સ્થાન ઉપર દાન કરવું ખૂબ આવશ્યક છે. જે બલિ મહારાજ આપણને શીખડાવે છે કૃષ્ણની પ્રસન્નતા માટે, એમની વિષ્ણુની પ્રસન્નતા માટે દાન કરવું હતું. તો ઘણા બધા ઉદાહરણો ભક્તોના આપણી સમક્ષ છે જે આપણને સાચું દાન શીખડાવે છે. તો આપણે પણ મંદિર માટે હું વિનંતી કરું છું, કોઈને જો પહેલા ડે 1માં તમને કહેવામાં આવ્યું છે કે પર્સનલી તમને કોઈ પણ ટેમ્પલની તરફથી મેસેજ આપતું નથી તમારા ફોન ઉપર કે આ લિંક છે, આની ઉપર તમે દાન કરી દો. તમારે દાન કરવાની ઈચ્છા પણ હોય, ભગવાનની કૃપાથી જો તમારી પાસે
આટલું છે કે તમે મંદિરના નિર્માણમાં સહભાગી થાઓ તો તમે અવશ્યથી દાન કરજો, પરંતુ ટીચર્સ વોલન્ટિયર્સ જે છે એમનો કોન્ટેક્ટ કરીને પછી જેમાં તમે પ્રવૃત્ત થાઓ. આપણી પાસે સુદામા સેવા કરીને પણ ખૂબ નાની નાની સેવાઓ પણ છે. મંથલી બેઝ ઉપર ઘણા બધા ભક્તો આપણામાંથી કરતા હોય છે. મંથલી 500 રૂપીસ પર મંથ, આટલી મિનિમમ અમાઉન્ટથી પણ જે ચાલુ થાય છે. તો હજી ડિટેલ જોઈતી હોય તો મારો સંપર્ક કરી શકો. માનસીજી છે આપણી સાથે, આરતીજી છે આપણા જે એડમિન છે, એમનો સંપર્ક કરીને પછી તમે દાન માટે આગળ આવી શકો છો. તો આનો અર્થ એવું નથી કે જો દાન નહીં આપો તો લેવલ 2 માં અમે આવીશું કે નહીં, લેવલ 3 માં આવીશું કે નહીં, બિલકુલ નહીં. એની ચિંતા કરવાની કોઈ આવશ્યકતા નથી. આ જે ક્લાસીસ છે આપણા ફ્રી ઓફ કોસ્ટ છે. તમે દાન આપો નહીં આપો, જો દાન આપવાથી શું થાય છે, ધનની શુદ્ધિ થાય છે. તો ધનની શુદ્ધિ કરી આપણે ધીરે ધીરે આપણે કહીએ ને કે તન મન ધન ભગવાનમાં લગાવવાનું છે. મન લગાવવું તો ખૂબ અઘરું છે. ધનથી શરૂઆત કરીશું, ધન શુદ્ધ થશે, પછી તન શુદ્ધ થશે. પ્રસાદ ખાઈને તન અને મન બંને શુદ્ધ થાય છે ભક્તિમય સેવા કરવાથી, ને પછી ધીરે ધીરે મન પણ આપણું લાગી જશે. શાસ્ત્રનું ઉદાહરણ આપેલું છે નંદ મહારાજ. નંદ મહારાજે કર્યું હતું કે નહીં, ભગવાન કૃષ્ણનો જયારે જન્મ થયો હતો તો ત્યારે કેટલું દાનનું વર્ણન આપણને શ્રીમદ ભાગવતમમાં ડિટેલમાં જોવા મળે છે. દાનનું ખૂબ મહત્વ છે આપણી સંસ્કૃતિમાં અને અવશ્ય આપણે કરવું જોઈએ. યોગ્ય જગ્યા એ આપણે નક્કી કરવી જોઈએ કે કઈ જગ્યાએ મારે કરવું જોઈએ. જો એવું નથી આપણે કહેતા હોય છે ને કે કોઈને ભોજન આપવું કે નહીં, આ આપવું કે નહીં, તો આપણે ઇસ્કોનની સંસ્થાની જ વાત કરી હતી કે કેટલા બધી જગ્યા અત્યારે મહાકુંભ ચાલી રહ્યું છે તો ખૂબ ટ્રાફિક છે. તો બધી અડાની ગ્રુપ સાથે મળીને ઇસ્કોનની સંસ્થા એના માટે ખૂબ સારું કાર્ય કરી રહી છે. જે ફસાઈ ગયા છે ટ્રાફિકમાં એ બધા સુધી જે પ્રસાદ છે ભગવાન કૃષ્ણ પહોંચાડવાનું, કારણ કે તનની તો જરૂરિયાત છે, સાથે સાથે મન છે એ પણ ભગવાનની ભક્તિમાં લાગી જાય. તો ભક્તો કરતા હોય છે એવું નહીં, સેવા આપણે કરીએ, પરંતુ આપણે ત્રીજા અધ્યાયમાં ચર્ચા કરી ગયા હતા કે કેવી રીતે કરવાની છે કૃષ્ણને અર્પણ કરીને પછી. તો દાનની વાત કરી રહ્યા છે તો રજોગુણી દાન કોને કહેવાય? અમુક બદલાની અપેક્ષા છે. આ મને મળે તો હું દાન કરું, આપણે વાત કરીને ટેક્સમાં કઈ તમને સહુલિયત આપો છો તો હું કરીશ તમારી જગ્યાએ. અથવા કર્મ પરની ઈચ્છાથી કે બદલામાં મને આ મળશે, આરોગ્ય મળશે, એટલે હોય છે ને ઘણા લોકોને કે ના હું એને આપું છું તો એની બદલામાં એની પ્રાર્થના મને મળશે કે નહીં, આની બદલામાં અત્યારે તો હું આ આપું છું, બદલામાં મને શું મળશે, આવી રીતે હોય છે કે નહીં. તો અને બીજું એ કે ના મરજીથી, ઈચ્છા તો નહોતી પરંતુ એટલું કહી રહ્યા છો તો ચલો દાન આપી દઈએ છે. તો બે હાથ જોડીને હું ખૂબ જ નમ્રતાપૂર્વક કહીશ, આવા દાનની ભગવાનને કોઈ જરૂરત નથી. ભગવાનનું મંદિર છે એ તો બનીને જ રહેવાનું છે, કોઈ એમાં રોકી શકશે નહીં. ભગવાનની ઈચ્છાથી બની રહ્યું છે, પરંતુ આપણે જો એમાં આપણા તરફથી કઈ યોગદાન આપીએ છીએ તો એ આપણા ધનની શુદ્ધિ આપણે કરી જાય છે. આપણા માટે કહેવાય કે આપણું ભલું એમાં થવાનું છે. કૃષ્ણને નામરજીથી આપેલું કઈ તમારું જોઈતું નથી. એમાં એના પહેલા પણ 9મા અધ્યાયમાં પણ કીધું હતું કે મને તમે જે કઈ આપો છો, પરંતુ શરત એક જ હતી, ભક્તિપૂર્વક પ્રેમપૂર્વક, તો હું સ્વીકાર કરું છું. અનેક ભક્તોનો સ્વીકાર કરે છે કૃષ્ણ, કર્યું છે આપણે જોતા હોય છે, પરંતુ નામરજીથી આપેલું છે તો કૃષ્ણ કહે છે તમારી પાસે જ રાખો, મને કઈ એની જરૂરત નથી. ભગવાનની સેવામાં તો આપણે પહેલા પણ વાત કરી ચુક્યા છે ને કે લાખો લક્ષ્મી ભગવાનની સેવામાં છે, પરંતુ ભગવાનનું નામ શું છે? એક હજી ભાવગ્રાહી જનાર્દન. જે કઈ તમે ભાવપૂર્વક ભગવાનને અર્પણ કરો છો, ભગવાન એનો સ્વીકાર કરે છે. બીજું ભગવાનને કઈ આપણા પાસેથી જોઈતું નથી. મન અને બુદ્ધિ વારંવાર ભગવદ્ ગીતામાં શું માંગે છે આપણી પાસેથી? મય્યાવેશ્ય મનો યે મામ. પછી કહે છે કે મયી બુદ્ધિ નિવેશય, બુદ્ધિ મારામાં લગાવો, મન મારામાં લગાવો. બીજું કઈ ભગવાન માંગી રહ્યા છે ભગવદ્ ગીતામાં? તો અઘરું છે એ આપવું, પણ ધીરે ધીરે પ્રયત્ન કરીશું આપણે તો મન અને બુદ્ધિ ભગવાનમાં લાગી જશે. જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યા કેવી છે? અપવિત્ર છે, અનુસૂચિત સમય અને કુપાત્ર માણસને અથવા તો પૂરતું ધ્યાન અને આદર રાખ્યા વિના આપવામાં આવે છે. આપણે જોતા હોય છે કે ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં ખોટા કર્મો થાય છે, કે ધારો કે કતલખાના છે, કતલખાના જેવી જગ્યા ઉપર પણ દાન આપવામાં આવે છે. વિચાર કરો કેવું છે એ, અધમ્યોની પ્રાપ્ત કરાવી દે એવું. ઘણા લોકોને થાય કે ના અમે તો સરસ મજાનું અમે તો વ્યસન કરી શકીએ છીએ, અલ્કોહોલ લઈ શકીએ છીએ, પણ આ બિચારા તો જો ગરીબ છે, એમનું આ શોખ કેવી રીતે પૂરો થાય? તો મદિરાનું પણ જે છે આપણે કહેવાય ને કે ડોનેટ કરતા હોય છે. વિચાર કરો, આવી પણ માનસિકતા લોકોને જોવા મળે છે. આવી રીતે દાન કરવામાં આવે છે
તો તામસિક છે અને અધમ યોનિ આપણને પ્રાપ્ત કરાવી છે. તો પછી 3 ગુણો ભણ્યા, 3 ગુણમાંથી એક પણ કરવાનું નથી. કરવાનું શું છે? શુદ્ધ સત્વ ગુણમાં. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે કે આ અત્યારની વાત નથી. આ જયારે સૃષ્ટિના સર્જનને પહેલાથી જ બ્રહ્માજીને ભગવાને જ્ઞાન આપ્યું હતું કે જે કંઈ કરો છો કોની પ્રસન્નતા માટે? હરિઓમ કૃષ્ણની પ્રસન્નતા માટે. ત્યારે બ્રહ્માજી આપણે વાત કરી હતી કે કમળમાંથી પ્રકટ થયા ગર્ભોદક્ષાઈ વિષ્ણુજીના. તો એમને ખબર નથી પડતી ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનું છે મારે. એ સમયે એમને આવાજ આવ્યો હતો પાણીમાંથી, તપ અને એમણે તપ કર્યું. પછી ભગવાને એમને જ્ઞાન બધું જ તરત જ ટ્રાન્સફર એમના હૃદયમાં કરીને આપ્યું હતું બધું વેદોનું. તો ખૂબ જરૂરી છે આ હરિઓમ તત્સત કરીને, કારણ બ્રહ્માજીએ પણ એ કર્યું હતું. બ્રહ્માજીને આજ્ઞા આપી હતી ભગવાને, અને આપણને પણ કહી રહ્યા છે કે જો અહીંયા લખેલું છે કે વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. શું? તો હરિઓમ તત્સત આ શબ્દો. તો બ્રહ્મની પ્રાપ્તિ માટે, બ્રહ્મ એટલે કે ભગવત પ્રાપ્તિ જે છે એનું અર્થ અહીંયા આવું છે. યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞદાન તથા તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે. ઓમ તદ્વિષ્ણુ પરમમ ઋગ્વેદના એક શ્લોકનું ઉદાહરણ આપેલું છે. ઓમ એટલે કોણ? વિષ્ણુ. વિષ્ણુનો હજી એક અર્થ છે સર્વવ્યાપક. જે બધી જગ્યાએ છે એ વિષ્ણુ સર્વવ્યાપક. અને ઓમથી એમને અકાર ઓમ. ભગવાને પ્રણવ સર્વવેદેશુ કીધું હતું ને કે પ્રણવ હું છું, સર્વવેદોમાં ઓમ જ હું છું. તો ઓમ સાથે ભગવાનને સરખાવવામાં આવે છે. એટલે વૈદિક મંત્રોની શરૂઆતમાં જ ઓમ લગાડવામાં આવે છે. પછી કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞદાન તથા તપ કરવા જોઈએ. તત શબ્દ કહીને. તત એટલે શું? તો તત્વમસી. છાંદોક્ય ઉપનિષદનું રેફરન્સ પ્રભુપાદજી શ્રી આપણને ભાવાર્થમાં આપે છે. તો તતનો અર્થ છે કે મુક્તિ ખાતર, અનાસક્તિથી, કર્મફળમાં અનાસક્તિથી કરેલું જે કાંઈ કર્મ છે એને કહેવાય છે તત, કે ભગવાનની પ્રસન્નતા માટે જે કરી રહ્યા છે. અને પરમ સત્ય. પરમ સત્ય કોણ છે? સત્યમ પરમ ધીમહિ. કૃષ્ણ છે એ પરમ સત્ય છે. શ્રીમદ ભાગવતમ પણ કહે છે આપણને. તો પરમ સત્ય છે કૃષ્ણ છે. તો એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે અને તેને સત શબ્દ સાથે સૂચવવામાં આવી રહ્યું છે. તો સત એટલે કે જે શાશ્વત છે. પ્રભુની સેવામાં કરવામાં આવેલી પ્રવૃત્તિઓ સાચા આધ્યાત્મિક સ્વભાવને પ્રકટ કરે છે. તો આવી પ્રકૃતિ જે કંઈ પણ કૃષ્ણની પ્રસન્નતા માટે કરી રહ્યા છે એ પ્રવૃત્તિ ક્રિયાઓને જે કરનાર છે એ પણ શાશ્વત છે, એ પ્રવૃત્તિઓ પણ શાશ્વત છે, અને એ પ્રવૃત્તિથી મળનારું જે ફળ છે એ પણ શાશ્વત છે. ફળ માટે કરવાનું નથી, પરંતુ એનાથી જે ફળ મળે છે કૃષ્ણ છે એ પણ શાશ્વત છે. હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા રાખ્યા વગર, ઘણા લોકોને થાય ને કે ના ભગવાનને અમે નથી માનતા, પરંતુ મોટા યજ્ઞ દાન તપ એ બધું અમે કરી દઈએ. તમે કહો કેટલું દાન કરવાનું છે? આ બસ આ ભગવાનનું નામ જપ આ બધું અમને નહીં કહેતા. દાન કેટલું કરવાનું છે એ કહી દો. હા, અમે દાન કરીશું, આ કરીશું, બીજું કરીશું. ભગવાનમાં શ્રદ્ધા નથી. આપણે જોયું ને અલગ અલગ એવા સ્થાન ઉપર કે દાન કરી રહ્યા છે. તો ભગવાન કહે છે શું થાય છે એનું જે પરિણામ છે એ તો એ જે કંઈ પણ કરી રહ્યા છો તમે, ભલે ને કેટલા પણ હાઈ લેવલ ઉપર, પરંતુ ક્ષણભંગુર છે, એ શાશ્વત નથી, અસત છે. શું કામ? કારણ કે અહીંયા તો એનું કોઈ ફળ મળશે નહીં તમને, અને તેમજ આગામી જન્મ બંનેમાં એ વ્યર્થ જાય છે. તો શ્રદ્ધા વગર, ભગવાનમાં પૂર્ણ શ્રદ્ધા વગર, આજના અધ્યાયનું નામ જ એટલે શ્રદ્ધાનો ઉપર રાખેલું છે. કૃષ્ણમાં શ્રદ્ધા રાખ્યા વગર જો આપણે યજ્ઞદાન તપ ગમે તેટલું કરી લઈએ, લાભ શું છે? અહીંયા તો કોઈ લાભ નહીં મળે, અને પછી ભગવાનના ધામની પણ પ્રાપ્તિ થશે નહીં. એટલે ભગવાન કહે છે કે બધું વ્યર્થ છે. એટલે આખું 3 ગુણમાં ભણ્યા પછી છેલ્લે ભગવાને આપણને કહી દીધું છે કે જે એનું સાર છે, જે આ આજના અધ્યાયનું જે કન્ક્લુઝન પાર્ટ, કન્ક્લુડિંગ પાર્ટ છે, કયું છે? તો હરિઓમ તત્સત. કોના માટે કરવું છે? જે કંઈ કરવું છે એ કૃષ્ણની પ્રસન્નતા માટે કરવું છે. આવી રીતે કરીએ તો પ્રવૃત્તિ કરનાર લોકો, પ્રવૃત્તિથી મળનાર ફળ, આ બધું જ શાશ્વત થઈ જાય છે. આની સાથે આ 17મો અધ્યાય જેનું નામ હતું શ્રદ્ધા ભાગ્યો સંપૂર્ણ થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક, ધૈર્યપૂર્વક મારી સાથે અત્યાર સુધી બની રહેલા છો. ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.